हरे कृष्ण। कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे, हरे कृष्ण हरे कृष्ण, कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम बेटा बहुत सारी जगह है। हरे हरे कृष्णा, हरे कृष्णा। आप સૌને ખૂબ ખૂબ ઇસ્કોન મંદિરથી આ શ્રીમદ ભગવત ગીતાના 18 દિવસમાં 18 અધ્યાય સમજો સ્વાગત છે। નૈના માતાજી, ભાનુ માતાજી, વિક્રમ પ્રભુજી, વર્ષા માતાજી, ઉર્મિલા માતાજી, હરે કૃષ્ણ, રૂપલ માતા। શરૂઆત અવાજ આવે બરાબર? મારે વાઈફાઈ કનેક્શન લો બતાવે છે। માતાજી સેટ થોડો કટ થાય છે। કટ થાય છે ને? હા કનેક્શન લો બતાવે છે। એકદમ બંધ થાય તો કહી દેજો માતાજી મને, હા ને? હા હા માતાજી। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यः कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा महेश प्रभु जी, हरे कृष्णा हरे कृष्णा, हरे कृष्णा जिज्ञा माता जी, हरे कृष्णा। आप સૌનું અધ્યાય 9 એટલે આજે જ્યારે આપણે અધ્યાય પૂરો કરશું એટલે લગભગ આપણે ભગવત ગીતામાં 50% સુધીનું જે જ્ઞાન છે અર્જિત કરી લીધું હશે। તો આજનો અધ્યાય છે પરમ ગુહ્ય જ્ઞાન, સૌથી ગોપનીય જ્ઞાન। ભગવાન ધીરે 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 અર્જુનજીને સ્ટેપ બાય સ્ટેપ એકદમ જેને કહેવાય ને કે અંતરંગમાં અંતરંગ વાત બધી ભગવાન પોતાની બતાવી રહ્યા છે। તો આજે આપણે ભગવાન જે આપણને જ્ઞાન કહી રહ્યા છે એ પરમ ગુહ્ય જ્ઞાન છે। તો આ પરમ ગુહ્ય જ્ઞાન છે તો આ પહેલા આપણે કયા કયા જ્ઞાન શીખી ગયા? બરાબર। તો સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં જ્યારે આપણે ભગવાન આપણને સમજાવે છે, અર્જુનજીને જ્યારે કરુણા થાય છે અને ભગવાન બીજા અધ્યાયમાં જ્ઞાન આપે છે ને જ્યારે એ સાંખ્ય યોગ આપે છે, બરાબર।
તો સાંખ્ય યોગની અંદર આપણને ભગવાન કયું જ્ઞાન આપે છે? કોઈ કહી શકશે? બીજા અધ્યાયમાં ભગવાન સૌથી પહેલો પોતાનો ઉપદેશ જે આપે છે, એ ઉપદેશ એ સૌથી એ જે કહેવાય ને એ પહેલું જ્ઞાન છે, અને એને આપણે પરમ ગુહ્ય જ્ઞાન કહીએ છીએ. તો એ પરમ ગુહ્ય જ્ઞાન એ કયું હતું? શરૂઆતમાં યસ ઉર્મિલા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે શરીર કૃષ્ણ. નથી, હું આત્મા છું. યસ, જ્યારે અર્જુનજી કરુણા કરે છે કોના માટે? પોતાના સગાવાલા માટે, અને કહે છે કે ભગવાન મને તો કરુણા થાય છે કે આ બધાને હું કેવી રીતે મારી શકું, કારણ કે એ બધા તો મારા અંગત સગાવાલા છે, મારા ગુરુ છે, મારા આચાર્ય છે. ત્યારે ભગવાન સમજાવે છે, ભગવાન એમનો પહેલો ઉપદેશ આપે છે, જે મેં તમને પહેલા પણ કીધું હતું કે ભગવાન જ્યારે ઉપદેશ આપવાનું ચાલુ કરે છે અને જે પોતાનો પહેલો ઉપદેશ આપે છે, ત્યારે આપણને એ સમજાવે છે કે હું કોણ છું. આ જે જ્ઞાન છે એ વ્યક્તિને જ્યારે એને સમજ આવે ત્યારે એને સૌથી પહેલા આ પ્રશ્ન થવો જોઈએ કે હું કોણ છું. જ્યારે આ વસ્તુ જ્યારે આપણને સમજાઈ જાય કે હું આ શરીર નથી, આત્મા છું, આત્મા અને શરીર બંને અલગ છે, તો આ જ્ઞાન થઈ ગયું આપણું. આ ભગવદ ગીતાનું પ્રથમ જ્ઞાન છે, ભગવાનનો પ્રથમ ઉપદેશ છે. તો શું આત્મા અને શરીર અલગ છે એ જાણી લેવું પૂરતું છે? અહીંયા આપણને એ પ્રશ્ન થવો જોઈએ ને, કે સૌથી પહેલો પ્રશ્ન થઈ ગયો, ચલો કે હું કોણ છું, અને આપણને એ પ્રશ્નનો જવાબ પણ મળી ગયો કે હું શરીર નથી, આત્મા છું. આટલું જાણી લેવું પૂરતું છે ખરું કે હું શરીર નથી પણ આત્મા છું? તો પછી આપણે જેમ જેમ ભગવદ ગીતાનું જ્ઞાન લેતા રહીએ છીએ, ભગવાન આ સમજાવે છે, અને પછી ભગવાન દિવ્ય જ્ઞાન આપે છે. દિવ્ય જ્ઞાન આપ્યા પછી ભગવાન જ્યારે 7મા અધ્યાયમાં એ પોતાનું ગુહ્યતર જ્ઞાન આપે છે. જે બી લોકો ભગવદ ગીતા વાંચતા હશે, બરાબર, એ આજે 9મા અધ્યાયમાં પ્રભુપાદ ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, આ જે ભગવદ ગીતાના જે 3 રહસ્ય છે એ આપણને સમજવામાં આવે છે. તો જે ગુહ્યતર છે એ જ્ઞાન કયું હતું જે આપણે શીખી ગયા પરમ દિવસે 7મા અધ્યાયમાં શીખી ગયા? કોઈને યાદ છે 7મા અધ્યાયમાં આપણે કયું જ્ઞાન શીખી ગયા? ભગવાનની પરા અને અપરા પ્રકૃતિ, ભગવાનનું ભગવાનનું ઐશ્વર્ય, ભગવાન વિશે જાણીએ આપણે. યસ, આપણને ભગવાને એમના વિશે જ્ઞાન આપ્યું. કયું જ્ઞાન આપ્યું? પહેલું જ્ઞાન આપ્યું શરીર નથી, આત્મા છે. પછી બીજું જ્ઞાન ભગવાને આપ્યું કે હું કોણ છું. ભગવાન આપણને એ સમજાવ્યું કે હું કોણ છું. એ આપણે 7મા અધ્યાયમાં ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય, ત્યારે ભગવાન એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું બીજું કોઈ જ તત્વ નથી, એવું ભગવાન 7મા અધ્યાયમાં આપણને સમજાવ્યું. અને ભગવાન છે એ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન થકી, ભગવાન વડે અને ભગવાન દ્વારા જ, ભગવાનથી જ આ બધું ચાલુ આપણને 7મા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું. અને હવે ભગવાન છે ગુહ્યતમ જ્ઞાન આ અધ્યાયમાં આપણને આપવાના છે. આ વસ્તુ આપણને ભગવદ ગીતાની અંદર આપણને કોઈ જગ્યાએ વાંચ્યા પછી જ્ઞાન મળતું નથી, પરંતુ આ જ્ઞાન પ્રાપ્ત થાય છે કે આ ભગવદ ગીતાની અંદર કઈ રીતે ભગવાન જ્ઞાન આપે છે. તો આજે ભગવાન છે પોતાનું જેને કહેવાય ગુહ્યતમ જ્ઞાન આપી રહ્યા છે, બરાબર. તો આ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, બરાબર, તો એના માટેની પદ્ધતિ ભગવાને આપણને શીખવાડી, બરાબર. પદ્ધતિ શું હતી કે પરંપરામાં આપણે જ્ઞાન લેવું જોઈએ. જો એમ કોઈ બી જગ્યાએ જ્ઞાન પ્રાપ્ત કરીએ તો આપણને ક્યારેય સમજમાં નહીં આવે કે આ જ્ઞાન આપણે પરમ ગુહ્ય કયું છે, ગુહ્યતર કયું છે, ગુહ્યતમ કયું છે. પછી ભગવત પ્રાપ્તિના 3 તબક્કા હતા કે જે બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. આ બધું આપણે જ્યારે ભગવદ ગીતા વાંચીએ છીએ તો ફક્ત વાંચવાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ભગવાન ભક્તિ અથવા તો ભગવત પ્રાપ્તિ કરવા માટેના આપણને ભગવાને શ્રદ્ધાથી પ્રેમ સુધીના 9 તબક્કા પણ ભગવાન આપણને સમજાવે છે. એ કઈ રીતે કરી શકાય, તો એની કઈ કઈ પ્રક્રિયા છે, તો શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, એ પણ ભગવાન આપણને સમજાવે છે. તો આ બધું જે જ્ઞાન છે એ ફક્ત ને ફક્ત જ્યારે આપણે પરંપરામાંથી જ્ઞાન લેતા હોઈએ તો જ આપણને આ બધી જ્ઞાન પ્રાપ્ત થાય છે. બાકી ઘણા બધા લોકો ગીતા વાંચે, એમને આપણે પૂછીશું કે ભગવદ ગીતામાં આપણે ભગવદ ગીતાની અંદર મેઇન ઉદ્દેશ્ય જીવનનો શું છે, અથવા તો
ભગવદ્ ગીતા તમે વાંચો છો કેટલા વખતથી પૃથ્વી પર અસ્તિત્વમાં છે? આ બધા પ્રશ્નો જ્યારે આપણે એમને કહીશું અને કહીશું કે ભગવદ્ ગીતામાં પરમ ગુહ્યતમ જ્ઞાન કયું છે, તો પણ એ લોકોને હશે નહીં. કારણ કે બધા લોકો ભગવદ્ ગીતા વાંચે છે, છતાં પણ આપણે ભગવાન પોતે અહીંયા કહેશે કે શા માટે બધા લોકો ભગવદ્ ગીતા વાંચ્યા પછી પણ એને સમજી શકતા નથી, એ આપણે અહીંયા સમજીશું. તો અધ્યાય 9 ને આપણે આ રીતે 1, 3 અને 4 પાઠમાં આપણે એને કરેલું છે કે જેથી કરીને આપણે સરળતાથી સમજી શકીએ. પેલું છે કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાનો છે, જે જ્ઞાન પોતે આપવાના છે એનું મહિમા છે. પછી ભગવાનનું ઐશ્વર્ય જ્ઞાન, કે ભગવાનનો આ વિશ્વ સાથે સંબંધ શું છે. પછી ભગવાન એ સમજાવ્યા પછી વિવિધ પ્રકારના ઉપાસકો વિશે ભગવાન સમજાવશે, અને પછી ભગવાન ભક્તિનો મહિમા સમજાવશે. આ વસ્તુ આપણે આ અધ્યાયમાં સમજવાની છે. તો સૌથી પહેલા શ્લોકમાં શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્ય યામ્યન્યસ્ય અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યસે અશુભાત. ભગવાન શું કહે છે? ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. હવે ભગવાન પોતે અર્જુનજીને કહી રહ્યા છે કે હું તને એટલા માટે જ્ઞાન આપું છું કે તું મારી ઈર્ષા કરતો નથી. તો ભગવાનને આ કેવી રીતે ખબર પડી કે અર્જુન ઈર્ષા કરતો નથી, અથવા તો પહેલા કરતો હતો? એ કેવી રીતે ખબર પડી કે અર્જુનજીને ભગવાન એમ કહે છે કે તું મારી ઈર્ષા કરતો નથી? તો શું અર્જુનજી પહેલા કરતા હતા એવું હતું? અહીંયા ભગવાન હવે શું કામ કહી રહ્યા છે કે તું મારી ઈર્ષા કરતો નથી? આ પ્રશ્ન તમે ક્યારેય કોઈને આનો જવાબ તમને ક્યારેય કોઈ આપ્યો નહીં હોય, અથવા તો ક્યાંય પડ્યો નહીં હોય, અથવા કોઈના પ્રશ્ન. યસ નૈના માતાજી. કારણ કે એ લોકોના અલગ કેટલાય જન્મ થઈ ગયેલા છે, એટલે એ લોકો જાણે છે કે એકબીજાને. યસ, બરાબર છે. બીજા કોઈને કેવું છે કઈ? ચલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. જય માતાજી. એટલે મારા મુજબ કે અત્યારે ભગવાનને ખબર છે, એ ટાઈમે ખબર હતી કે કળિયુગમાં એવા ઘણા પાખંડીઓને બધા આવશે કે જે એવું કહેશે કે હું ભગવાન છું, અને એ ભગવાનથી ઈર્ષા કરશે. એટલે એના માટે કદાચ આપણને સમજાવવા માટે એ ટાઈમે ભગવાનને અર્જુનને એવું કીધું કે તું મારી ઈર્ષા કરતો નથી એમ. યસ, ભગવાનને ખબર કેવી રીતે પડી કે હવે જ ભગવાન એને આટલા, ભગવાને પેલા ગુહ્ય જ્ઞાન આપ્યું, ગુહ્યતમ જ્ઞાન આપ્યું, ત્યાં સુધી ભગવાને નથી કહ્યું બરાબર કે તું મારી ઈર્ષા કરતો નથી. ભગવાને એમ કીધું કે તું મારો ભક્ત છે અને તું મારો સખા છે, એટલે હું તને આ લાયકાત ભગવાને કીધી બરાબર, કે તારી આ લાયકાત છે. પણ કહી રહ્યા છે કે તું મારી ઈર્ષા કરતો નથી ને, એટલે હવે તને વધારે જ્ઞાન હું આપું છું. જ્ઞાન તો ભગવાને આપ્યું, પહેલા પણ ગુહ્ય જ્ઞાન આપ્યું, ગુહ્યતર જ્ઞાન આપ્યું, અને હવે ગુહ્યતમ જ્ઞાન આપવા માટેની એક એક્સ્ટ્રા લાયકાત, વધારાની લાયકાત ભગવાન કહે છે કે તારી આ બીજી એક લાયકાત છે, એટલે હવે હું તને વધારે જ્ઞાન આપું છું, અથવા તો એકદમ ગુહ્યતમ જ્ઞાન આપું છું. તો ગુહ્યતમ જ્ઞાન જાણવા માટે અર્જુનજીની પાસે લાયકાત એક ઉત્પન્ન થઈ છે કે ઈર્ષા કરતા નથી. અનુસૂયવે એટલે ઈર્ષા કરતા નથી. તો આવું ભગવાન અત્યારે જ શા માટે કહી રહ્યા છે? મારો પ્રશ્ન એ છે. યસ પ્રભુજી, વિક્રમ પ્રભુજી. હા, તમે મ્યુટ છો પ્રભુજી. ભગવાનને હવે લાગે છે કે મારે એમને જ્ઞાન આપવાને વધુ જ્ઞાન આપવું છે, અને જાણવું છે કે ઈર્ષ્યા નથી, તો જ હું એમને વધારે જ્ઞાન આપી શકું. યસ, સરસ. જો હું આપણે એક આપું કે દાખલા તરીકે આપણે આપણા કોઈ સરસ મિત્ર છે બરાબર, આપણા ખૂબ ક્લોઝ ફ્રેન્ડ છે. હવે એ ક્લોઝ ફ્રેન્ડ છે એને આપણે ઘણા વખતે અથવા તો આપણે ઘણી વખત મળતા જ હોઈએ છીએ, અને એના વિશે આપણે બધું જાણતા હોઈએ છીએ. આપણને એમ થાય છે કે એના વિશે આપણે બધું જાણીએ છીએ. પણ ઘણી વખત એવું બને છે કે આપણા એ ક્લોઝ મિત્ર હોય ને, જ્યારે આપણને બધી ખબર પડે કે એક વ્યક્તિ કેવી છે, તો એ આપણો મિત્ર છે, આપણને એના વિશે એટલું બધું કહે છે કે આપણને પહેલા એવું હતું કે હા એ તો સામાન્ય આવી વ્યક્તિ છે. પછી એ વ્યક્તિ એમ કે છે કે મારી પાસે તો આટલી બધી ધન સંપત્તિ છે, મારી પાસે આટલું બધું
ઐશ્વર્ય છે, અથવા તો મારું આટલી બધી પ્રતિષ્ઠા છે, મને બધા લોકો બહુ જ હું તો આ દેશમાં મારું બહુ જ માન છે, આવું જ્યારે આપણને કોઈ આપણો મિત્ર કે તો સહેજે આપણા મનમાં એમ થાય એટલે આ તો આટલો બધો મહાન છે, અથવા તો આની પાસે આટલી બધી સંપત્તિ છે, એવું મનમાં થોડુંક તો અનમાં થાય ને. આપણો મિત્ર હોય, જો આપણે માનવ સહજ છે, એટલે માણસનો જે આ દ્વેષ ભાવ છે ને, એ આપણે આપણો જન્મ પહેલા અર્જિત કરેલો છે. ખ્યાલ આવ્યો? એ આ ભાવ છે ને, આપણે એના કારણે જ આપણો અહીંયા પૃથ્વી ઉપર જન્મ. જ્યારે આપણને કોઈ પણ વ્યક્તિ, આજે હું પણ તમને કાંઈ બી કહું મારા વિશે વધારે કંઈ, તો કદાચ કોકને તો એવું થાય કે આ ખરેખર આટલું બધું હશે એમની પાસે, બરાબર? થોડીક ઈર્ષા આવે એમ. જ્યારે કોઈ આપણને ખૂબ પોતાના વિશે ખૂબ મહત્વ આપે, પોતાનું ખૂબ પોતાના વિશે ખૂબ ઐશ્વર્ય કહે, ત્યારે થોડીક આપણને આવે. તો અત્યારે એક અર્જુનજી ભગવાનને કયા કયા સંબોધન કરે છે? તો ભગવાનને 6થા અધ્યાયમાં 37મા શ્લોકમાં, બીજા અધ્યાયમાં 28મા શ્લોકમાં, 40મા શ્લોકમાં અને 5મા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનજી ભગવાનને શ્રી કૃષ્ણ કૃષ્ણ એમ કઈ સંબોધન કરે છે. પછી બીજા અધ્યાયથી તો અત્યાર સુધીમાં, પહેલા અધ્યાયથી અત્યાર સુધીમાં ભગવાનને અચ્યુત, ગોવિંદ, જનાર્દન, કૃષ્ણવંશી આવા બધા નામથી સંબોધન કરે છે. બરાબર? તમે જોજો, અભ્યાસ કરજો. બરાબર? આ બધું જ્ઞાન છે આપણને આચાર્યો દ્વારા સમજવા મળે છે, સમજાવે છે કે જ્યારે અર્જુનજી ભગવાન સાથે અત્યાર સુધી વાત કરતા હતા, આપણે જોઈએ છીએ ચર્ચા ચાલી રહી છે ને, ભગવાનની અને અર્જુનજીની ચર્ચા ચાલી રહી છે, અથવા તો અર્જુનજી પ્રશ્ન કરે છે અને ભગવાન જવાબ આપે છે, એને આપણે ચર્ચા પણ કહી શકીએ છીએ. બરાબર? એક બે મિત્રો હોય, બે વચ્ચેની ચર્ચા છે. તો અત્યાર સુધી અર્જુનજી ભગવાનને આવી રીતે અલગ અલગ નામથી સંબોધન કરે છે. બરાબર? પરંતુ તમે લોકો જોજો કે જ્યારે ગઈકાલે આપણે અધ્યાય લીધો, બરાબર, એ વખતે પણ અર્જુનજી જ્યારે ભગવાનને 8 પ્રશ્ન કરે છે ને, 7 અધ્યાયની અંદર ભગવાને પોતાના વિશે બહુ સરસ જ્ઞાન આપ્યું. ભગવાને શું કીધું? મત પરંતર ન અન્યત દસ્તે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કાંઈ નથી. એ સિવાય ભગવાને શું કીધું? હું પાણીમાં સ્વાદ છું, બરાબર, વેદોમાં ઓમકાર મંત્ર છું. એટલે ભગવાને પોતાના ઐશ્વર્ય પણ બતાવ્યા. તો 7મા અધ્યાય સુધી જ્યારે ભગવાને પોતાની બધી સરસ, જેને કહેવાય કે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ જ્યારે ભગવાને અર્જુનજીને કહી, પછી 8મા અધ્યાયમાં અર્જુનજી ભગવાને શું કહે છે? 8મા અધ્યાયનો પહેલો શ્લોક તમે કાઢીને જોઈ શકો છો. બરાબર? એ અધ્યાયની અંદર અર્જુનજી 8મા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાનને 2 સંબોધન કરે છે. શરૂઆતની અંદર જે સંબોધન ભગવાનને પહેલા કર્યું નહોતું, અર્જુનજી 8મા અધ્યાયની શરૂઆતની અંદર ભગવાનને કહે છે, શું કહે છે? કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ. ભગવાનને અર્જુનજી પહેલી વખત જ્યારે ભગવાને 7મા અધ્યાય સુધી જ્ઞાન આપી દીધું, પછી 8મા શરૂઆતમાં અર્જુનજી ભગવાનને પુરુષોત્તમ કહીને પ્રથમ વખત સંબોધન કરે છે. આવું આપણને ક્યાંય આવો વિચાર પણ આવે નહીં કે આ વસ્તુ અર્જુનજી કરી અને ભગવાને સમજી. બરાબર? અર્જુનજીએ અધ્યાય 7 સુધીમાં ભગવાનને અલગ અલગ નામથી સંબોધન કર્યા, પણ પુરુષોત્તમ ક્યારે કર્યું? જ્યારે ભગવાને 7મા અધ્યાયની અંદર એમને પોતાનું જ્ઞાન આપ્યું ને, ત્યારે અર્જુનજી એમને પુરુષોત્તમ અને ભગવાન તરીકે સંબોધન કર્યું. એટલે ભગવાને શું થયું કે મેં આટલી બધું મારા વિશે હું શ્રેષ્ઠ છું એવી વાત કરી, પણ અર્જુનજીને ઈર્ષા ન થઈ. ઉપરથી શું થયું? એમને અહોભાવ થયો અને ભગવાનને એમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે એમણે સ્વીકાર્યા. અને એમણે 8મા શરૂઆતમાં ભગવાનને પુરુષોત્તમ અને એવી રીતે સંબોધન કર્યું. અને પછી ભગવાને 8મા અધ્યાયમાં જે જ્ઞાન આપ્યું, અને હવે ભગવાને 9મા અધ્યાય જે હવે ભગવાન એમ કહે છે, હવે હું તને ગુહ્યતમ જ્ઞાન આપી રહ્યો છું. તો આ વસ્તુ આપણે ગીતાની અંદર જ્યારે ભગવદ ગીતામાં જ્યારે આપણે પોતે રીડ કરીએ તો આપણે ક્યારેય સર્ચ કરી શકતા નથી. આવું જ્ઞાન આપણે જ્યારે આચરણના જ્યારે આપણે કોઈ લેક્ચર સાંભળીએ, બરાબર, સંપૂર્ણ જ્ઞાન આપણને જ્યારે આવી રીતે ધીમે ધીમે આપણને મળવાનું ક્યારે ચાલુ થાય કે આ રીતે આપણે જ્યારે સાંભળતા રહીએ ત્યારે ખબર પડે કે ભગવાન અહીંયા અર્જુનને શા માટે કહે છે કે અનસૂય વે, કે તું મારી ઈર્ષા કરતો નથી. જો ભગવાનને તો ખબર જ છે, ભગવાન તો આપણે જાણીએ છીએ કે ભગવાન તો ખબર જ છે. અર્જુનજી સાથે તો ભગવાન અગાઉ પણ નરનારાયણ તરીકે આવી ગયેલા છે. એ પહેલા ચૈતન્ય મહાપ્રભુનો અવતાર લીધો રાય તરીકે આવી ગયેલા છે. છતાં અત્યારે ભગવાન જે જ્ઞાન આપી રહ્યા છે એ આપણા બધા માટે એક, આપણે જ્યારે કોઈ વ્યક્તિ, આપણે પણ શીખવા જેવું છે કે આપણે આપણા જીવનનું રહસ્ય કોને કહેવું જોઈએ.
અથવા તો આપણી મનની વાત આપણે કોને કરવી જોઈએ, આપણે પ્રશ્ન કોને કરવા જોઈએ, કઈ રીતે કરવા જોઈએ. એવું નહીં કે ફટ દઈને આમ કઈ પૂછી લીધું કે ચલો આ શું છે. ધીરે ધીરે ભગવાન પણ સમજાવે છે, જે રીતે ભગવાન સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે અર્જુનજીને જ્ઞાન આપી રહ્યા છે અને અર્જુનજી પણ સ્ટેપ બાય સ્ટેપ ભગવાનને પ્રશ્ન પૂછી રહ્યા છે. તો આ બધું જે પ્રેક્ટિકલ આપણે જે સમજી શકીએ, જે એ જ્યારે આપણને કોઈ સમજાવે ત્યારે આપણને ખબર પડે કે ખરેખર આપણે જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની લાયકાત આપણી બીજી આ એક આવી પણ છે કે જ્યારે આપણે ઈર્ષા ન કરીએ, ભગવાન ઈર્ષા ન કરીએ તો ભગવાન આપણને એમના પ્રત્યેનું જ્ઞાન આપશે. તો આપણને એમ થાય ને, આપણે ક્યાં ભગવાન ઈર્ષા કરીએ છીએ, થાય ને. ઘણી વખત ઘણા આચાર્ય કહેતા હોય છે કે ભાઈ આપણે ઈર્ષા કરીએ છીએ ને એટલા માટે જ આપણો અહીંયા જન્મ થયો છે. તો ઘણાને એમ થતું હોય કે આપણે ક્યાં ઈર્ષા કરીએ છીએ ભગવાનની. તો જ્યારે આપણે જ્યારે આ જન્મ ધારણ કરીએ છીએ, બરાબર, તો આપણે એક પિતા તરીકે, એક માતા તરીકે, બરાબર, આપણો રોલ અદા કરીએ છીએ આપણે માતા તરીકે, પિતા તરીકે. તો એ વખતે જ્યારે આપણે કોઈ બાળકના માતા કે પિતા બનીએ છીએ, બરાબર, એ વખતે એટલા માટે જ આપણે માતા ને પિતા બન્યા છીએ કે આપણો ભાવ હતો આપણે પણ કોકના પિતા બનવું હતું એટલે બન્યા છીએ. એવું નથી કે આપણે માતા પિતા બની ગયા છીએ. આપણી ઈચ્છા હતી, માતા અને પિતાની આપણી ઈચ્છા હતી એટલા માટે આપણે માતા અને પિતા બન્યા છીએ. નહીં કે ઓટોમેટિક આપણે યમ યમ ભાવી જે શ્લોકમાં આપણે શીખ્યા, બરાબર, આપણે જે ભાવની અંદર આપણું મૃત્યુ થાય છે એ ભાવમાં આપણે અને આપણા કર્મ એ પ્રમાણે આપણો જન્મ થાય છે. તો આ વસ્તુ આપણે એટલા માટે એટલે જો સમજીએ તો આપણને ખબર પડે. અને આપણે અત્યારે આપણે જે બી સંબંધો ઉભા કર્યા છે એ ભગવાને આપણને આપ્યા છે ખરા, પણ આપણી ઈચ્છાના કારણે આપેલા છે. જો આ વસ્તુ આપણે સમજી જઈએ ને તો આપણે આ સમજી જઈએ કે આપણે કઈ રીતે ઈર્ષા કરીએ છીએ. તો જેવી રીતે ભગવાન બધાના પિતા છે એમ આપણે પણ પિતા અને માતા બનવું હતું એટલા માટે આપણે આવ્યા છીએ. એટલે એક પ્રકારનો દ્વેષ ભાવ તો આપણો હતો જ. કોઈને વ્યક્તિને, દરેક વ્યક્તિને કાંઈ ને કોઈની ઉપરી બનવું છે, કોઈને કોઈ નીચે કામ કરવું ગમે છે. અચ્છા, અત્યારે આપણે કોઈ વ્યક્તિ હોય તો એ વ્યક્તિ કોઈ કંપનીમાં નોકરી કરતો હોય તો એને હંમેશા શું થાય કે હું કંપનીનો માલિક બનું. એને એમ થાય ખરું કે હું કંપનીનો નોકર બનું? ઈચ્છા આવી કોઈને થાય ખરી? ના થાય. હંમેશા દરેક વ્યક્તિને શ્રેષ્ઠ બનવું છે. કોઈ વ્યક્તિ અત્યારે આ યુગની અંદર કોઈ વ્યક્તિ એવી નથી કે જે વ્યક્તિ એમ કે હું બુદ્ધિ વગરનો છું અથવા તો હું સંપત્તિ છું અને કઈ આવડતું નથી. બધા વ્યક્તિને એમ જ છે કે મને બધું જ આવડે છે, હું સાચો છું. દરેક વ્યક્તિ પોતાની જગ્યાએ સાચો જ હોય છે. કોઈ વ્યક્તિ પોતાની જગ્યાએ ખોટો હોતો નથી. પણ દ્રષ્ટિકોણ છે એક વસ્તુ માટે બીજાનો અલગ હોઈ શકે છે. દ્રષ્ટિકોણ અલગ હોઈ શકે છે. દરેક વ્યક્તિ એની જગ્યાએ સાચી હોય છે. પણ આપણે જયારે એની જગ્યાએ જઈને ઉભા રહીએ ને આપણે, ત્યારે આપણને ખબર પડે કે ના, એ વ્યક્તિ એની જગ્યાએ સાચી હતી, આપણે ખોટા હતા. યસ, અમૃતનાથ કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. અત્યારે તો લોકોને ભગવાન બનવું છે. માલિક તો ઠીક, Yes. પણ ભગવાન બનવું. હા. હરે કૃષ્ણ. યસ, ભગવાન બનવું છે. પણ પ્રભુજી આપણે ડાયરેક્ટ જો કોઈને એમ કહીએ ને કે તમારે ભગવાન બનવું છે, બરાબર, તો સારું લાગે નહીં, બરાબર. અને આપણે હવે એવી રીતે હું સમજાવવાની કોશિશ કરું છું કે સામેવાળી વ્યક્તિને ખરાબ પણ ન લાગે અને સમજી પણ જાય, બરાબર. એટલે હું જે કહેવા માંગુ છું એ તમે કહો છો એ જ કહેવા માંગુ છું કે અત્યારે દરેક વ્યક્તિને પોતાને ભગવાન બનવું છે, બરાબર, જે આપણે અમૃતનાથ પ્રભુજીએ કીધું. પણ એ આપણે સમજી શકતા નથી. ના, આપણને એમ થાય ના, હું તો હું એવું નથી માનતો, પણ ઊંડે ખાણે આપણી એવી ઈચ્છા હતી એટલા માટે જ આપણો અહીંયા જન્મ થયો છે. ભગવાનનો દ્વેષ કરવાના કારણે જ આપણો અહીંયા જન્મ થયો છે. બાકી આપણે બધા તમે એની અંદર આપણે શીખ્યા હતા કે સ્વર્ગમાંથી વરસાદ રૂપે જે જીવ છે, બરાબર, એ પછી વરસાદ રૂપે, પછી અન્ન રૂપે, પછી એ પુરુષના વીર્યમાં અને પછી પાછા ગર્ભમાં માતા જાય છે. એ રીતે આખું પરિવર્તન થાય છે. પ્રયાસ દરેક જીવ એનો જે પ્રવાસ કરતો હોય છે. તો એ જે આપણે પણ સ્વર્ગમાં આપણે કઈ રીતે આવીશું એ આપણે લેવલ 2 માં તમે આવશો તો સમજીશું કે દરેક ગમે એટલો અધમમાં અધમ જીવ કેમ નથી, એને સ્વર્ગ મળે છે. સ્વર્ગ મળે છે અને સ્વર્ગમાંથી પછી પાછો અહીંયા આવે છે મનુષ્ય જન્મના. તો એ આપણે લેવલ 2 જો સમજાવી શકીશ કે કેવી રીતે આવશે. તો ભગવાનની આપણે ઈર્ષા કરીએ છીએ. જો આ શ્લોક આપણે સમજી જઈએ ને તો આપણને પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. આપણને એટલું આપણે જયારે આપણો જેને કે ડાઉન ટુ અર્થ થઈ જઈએ ને, આપણે જયારે
ત્યારે આપણને ગીતાનું જ્ઞાન મળે છે, અથવા તો ગીતા સમજી શકાય છે. ભગવદ્ ગીતા બધા લોકો વાંચતા હોય છે, ઘણા લોકો, અને ઘણા લોકો પોતપોતાની પ્રમાણે એના મિનિંગ પણ નીકાળતા હોય છે. પણ એઝ ઇટ ઇઝ ભગવાન જે સમજાવવા માંગે છે, ભગવાન જે કહેવા માંગે છે, એ આપણે ક્યારે સમજીશું? કે જ્યારે આપણી આ બે લાયકાત છે અને ભગવાનનો ઈર્ષા ભાવ નથી કરતા. અર્જુનજી નથી કરતા, એટલા માટે ભગવાન એમ કહે છે કે હું તને જ્ઞાન આપું છું. તો આપણે જો ઈર્ષા નહીં કરીએ તો જ આપણને જ્ઞાન મળશે. તો આપણે કેવો ભાવ પ્રાપ્ત કરી શકીએ તો આપણને જ્ઞાન મળે? તો આપણો જે જીવ સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, તો જ્યારે આપણો દાસનો તરીકેનો ભાવ આવશે, આપણે જ્યારે ભગવાનનું દાસત્વ અને જ્યારે આપણે ભગવાનની શરણાગતિ આ સ્વીકારીશું ને, તો જ આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી શકશે. આ શ્લોક વિશે ચર્ચા કરવામાં આપણે જેને કહેવાય ને કે ગમે એટલા દિવસો પડે તો ઓછા પડે. હા પ્રભુજી, હરે કૃષ્ણ. બોલો પ્રભુજી. આપણે કાંઈ પણ જ્ઞાન મેળવવું હોય તો આપણે દાસ થવું જ પડે. હું મારા 48 વર્ષે હું કોમ્પ્યુટરમાં હાથમાં લીધું ત્યારે મારા ટીચરની ઉંમર 22 વર્ષની હતી. પણ હું એમને પ્રણામ કરતો હતો, હું એમને માન આપતો હતો, તો મને જ્ઞાન મળ્યું કોમ્પ્યુટરનું. અને હજી પણ મારે કાંઈ પણ લેવું જ્ઞાન, તો મારાથી યંગ છોકરાઓ જે છે એની પાસેથી બધું નોલેજ લેવું પડે છે. અને હું એ લોકોને સાદર ભાવથી પ્રણામ કરીને લઉં છું કે ભાઈ ચલો ભાઈ આપો મને, તમે મારા ગુરુ છો અત્યારે. યસ, તો જ મને અત્યારે બધું આપણે અત્યારનું કોમ્પ્યુટરનું જાણવા મળે છે. આપણે ભૌતિક દુનિયાની અંદર પણ આપણે કોઈની પાસે શીખવું હોય, બરાબર, તો ઈ કેમ કરવું પડે ને? આપણે સ્કૂલમાં શીખવા જઈએ, કોલેજમાં શીખવા જઈએ, ભણવા જઈએ, તો આપણને આપણા આચાર્ય કે જે બી પ્રોફેસર કે કોઈ ટીચર હોય, એ ટીચર કે એટલે આપણે કરવું પડે, આપણે આખા શરણાગત થઈ જવું પડે. અચ્છા, આપણે એમ કહીએ ના ના મને તો બધું આવડે છે, તો એ શું કહેશે? શીખી લે ભાઈ, બરાબર. ટીચર તો યસ સર્વભક્તિ શીખશે, માતાજી. પણ હા પ્રભુ. મારા નોકર હતા જે મારા કારખાનામાં કામ કરતા હતા, તો હા. મારે ટેબલ ગોઠવવાનું હતું, તો મેં એને બોલાવીને પૂછ્યું, તો અમારા હમ. એકાઉન્ટન્ટ કહે છે તમે સેટ છો, તમારે જેમ ગોઠવવું એમ ગોઠવો. મેં કીધું ના, હા. કામ એણે કરવાનું છે, એને જે રીતે ફાવે, એ જે રીતે પ્રોડક્શન વધારે કાઢી શકે એ રીતે મારે ગોઠવવું છે. યસ. એટલે આ રીતે આપણે નાના પણ બનવું પડે અને હા. નાનાને પણ એટલું માન આપવું પડે, તો જ તમે આગળ આવી શકો. યસ પ્રભુજી. મારી પરફેક્ટ. ચાંદલાની થેન્ક યુ ફેક્ટરી સર્વભક્તિ હતી, હું માતાજી. ચાંદલા બનાવતો હતો. યસ પ્રભુજી, સાચી વાત છે. યસ હા, સર્વભક્તિ એની માતાજી. શોધ મેં કરી ચાંદલાની, આ બધા લગાડે નહીં. હા હા હા. હા માતાજી, બોલો બોલો. જીવેર સ્વરૂપ હોય નિત્યર કૃષ્ણદાસ. કૃષ્ણ નિત્યદાસ. યસ, જીવે સ્વરૂપ હોય જીવેર કૃષ્ણ સ્વરૂપ હોય નિત્યર કૃષ્ણદાસ. કૃષ્ણદાસ. યસ માતાજી, હંમેશા ભગવાનનો જીવ છે, ભગવાનનો દાસ જ છે. તો ભગવાન હવે આપણને જ્ઞાન આપે છે. ભગવદ ગીતામાં 3 ગુપ્ત સત્ય શું છે એ આપણે સમજી ગયા. જે પેલું પરમ ગુહ્ય જ્ઞાન, બરાબર, પછી ગુહ્ય તર જ્ઞાન અને ગુહ્ય તમ જ્ઞાન. ભગવાન ભગવદ ગીતામાં પ્રભુપાદ આપણને આ એમના પરપટમાં સમજાવે છે. પછી હવે ભગવાન આ શ્લોક કહે, રાજ વિદ્યા રાજ ગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષ આવગમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. તો જ્ઞાન આપણે સ્ટાર્ટિંગથી શીખી ગયા કે આ એ કઈ રીતે વિદ્યાનો રાજા છે. કારણ કે આ જે પહેલા જે બધા આપણે જે કહેવાય કે 4 વેદ છે, છે, બરાબર, એનું આ ગીતા છે એક ઉપનિષદનો ભાગ છે ખરો, પણ જે અગાઉ જે બધા દર્શન શાસ્ત્રો થઈ ગયા, અથવા તો જે ઋષિઓ થઈ ગયા, પ્રણાદ, કપિલ, યાજ્ઞવલ્ક્ય, શાંડિલ્ય, બરાબર, ને વૈશ્વાનર, કે આ બધા છે એ ભારતના મુખ્ય દાર્શનિકો થઈ ગયા. અને છેલ્લે થઈ ગયા વ્યાસદેવ, એમણે આપ્યું વેદાંત સૂત્ર, બરાબર. પણ આમ જોવા જઈએ તો અત્યારે આધ્યાત્મિક જ્ઞાનની અંદર જ્ઞાનના શાસ્ત્રોની કોઈ જ ઉછત નથી. પણ ભગવદ ગીતાનું જ્ઞાન છે ને એ જ્ઞાનનો રાજા એટલા માટે છે કે બધા વેદ અધ્યયથી વિભિન્ન દર્શન શાસ્ત્રો દ્વારા જે મેળવી શકાય ને તે જ્ઞાન ગીતાથી પ્રાપ્ત થાય છે. એટલે જે જ્ઞાન આપણને બીજા સાહિત્યમાં મળે છે ને આપણને, એ બધું જ્ઞાન ફક્ત ને ફક્ત ભગવદ ગીતામાંથી મળી જાય છે. એટલે આ જ્ઞાન છે એ જ્ઞાનનો રાજા કહેવાય. બધા રહસ્યમાં અત્યંત ગુહ્ય જ્ઞાન છે. આપણે જોયું કે ગુહ્ય છે, ગુહ્યતર, તો જ્ઞાન છે કે
આ જ્ઞાન છે ને આ જ્ઞાન સ્ટાર્ટિંગમાં આપણને એમ થાય કે આત્મા પરમાત્મા છે એટલું આપણે સમજી લઈએ તો બરાબર છે, પણ જ્યારે ભગવાન આગળ આપણને સમજાવે છે અને કહે છે કે આપણે એટલું જાણી નથી, આપણે આત્મા છીએ અને એ જ્ઞાન પૂરતું નથી, છેવટે જે આ જ્ઞાન છે એ ભક્તિમાં બધા સમજી શકતા નથી. કોઈ પણ લોકો જ્યારે કોઈ ભગવદ ગીતા વાંચે છે તો એ ગીતામાંથી શું લે છે? કોઈ જ્ઞાન લે છે, બરાબર, પણ આ જ્ઞાનનું છેવટ અંતિમ લક્ષ્ય ભક્તિ છે, એ ગુહ્યતમ જ્ઞાન છે. જે અને એ જ્ઞાન છે ભક્તિ પણ કઈ રીતે? તો કે એ પ્રેક્ટિકલી સામાન્યમાં સામાન્ય મનુષ્ય હોય એ પણ જે ભગવાન અત્યારે આ અધ્યાયમાં આપણને સમજાવશે એ કરવાથી ભગવત પ્રાપ્તિ થાય છે. એટલે ગુહ્યતમ જ્ઞાન છે પણ સામાન્ય લોકોને પણ સમજી શકે, સામાન્ય લોકો કરી શકે એમ છે, પણ સામાન્ય લોકો કરી શકે એવું જ્ઞાન છે પણ એ જ્ઞાન વિદ્વાનો પણ સમજી શકતા નથી. એટલા માટે એ એકદમ ગુહ્ય છે, એટલું બધું ગુહ્ય છે કે જો એ સામાન્ય વ્યક્તિ કરે તો એ પ્રાપ્ત કરી શકે, પરંતુ આટલું સામાન્ય જ્ઞાન છે એ ઘણા બધા લોકો જે મોટા મોટા ઘણા બધા લોકો ભગવદ ગીતા સમજાવતા હોય છે એ લોકો આ જે ભગવાન કહેવા માંગે છે એ સમજી શકતા નથી. એટલા માટે એને એકદમ ગુહ્યતમ જ્ઞાન કીધું છે. જે ગુહ્ય જ્ઞાન હોય ને એમાં પણ ગુહ્યતમ જ્ઞાન છે. એટલે આ ભગવાન ખરેખર એમ કે છે કે આ જ્ઞાન પહેલા તો કોણ લેતું હતું? રાજાઓ, બરાબર, કે રાજાઓ છે એ પેલા ઋષિ જેવા હતા, બધા રાજાઓ છે એ રાજર્ષિ કહેવાતા હતા, અને એ લોકો જે ઋષિઓ જ્ઞાન આપતા હતા એ જ્ઞાન પોતે પ્રાપ્ત કરતા હતા અને પછી પોતે માર્ગદર્શન પ્રજાને આપતા હતા, અથવા તો એ જ્ઞાન પ્રજાને આપતા હતા. આપણામાં એક કહેવત છે કે રાજા એવી પ્રજા, બરાબર, તો એ કહેવત ખરેખર સાચી છે. જે આપણો સૂત્રધાર હોય, જે આખા દેશનો જે સૂત્રધાર હોય એ વ્યક્તિ જો શ્રેષ્ઠ હોય તો ક્યારેય પ્રજાને તકલીફ પડે નહીં. એટલા માટે સૂત્રધાર ઉપર જે આખા રાજ્યનો આખા દેશ કરતો હોય, જો એને પૂરેપૂરું સંપૂર્ણ જ્ઞાન હોય તો પ્રજાને આવી જાય જ્ઞાન. તો એટલા માટે પહેલા જે વૈદિક જ્ઞાન છે એ રાજાઓને આપવામાં આવતું હતું. આપણને ખ્યાલ છે કે આપણે પણ જ્યાં સુધી આ લોર્ડ મેકલોની પદ્ધતિ ન આવી ત્યાં સુધી આપણે પણ ગુરુકુળ હતા. ગુરુકુળમાં આ વૈદિક જ્ઞાન આપવામાં આવતું હતું અને 64 કેટલી આપણી પાસે 64 પ્રકારની વિદ્યા હતી કે એ અલગ અલગ પ્રકારની વિદ્યા દરેક વ્યક્તિ એના શીખવાડવામાં આવતી હતી, નહીં કે જાતિ પ્રમાણે કોણ છે એ જોતા હતા અને એ એનામાં કામ કરવાની કેટલી સામર્થ્યતા છે, કેટલી શક્તિ છે. જો દરેક વ્યક્તિના ગુણ પણ અલગ અલગ હોય, એનામાં તાકાત પણ અલગ અલગ હોય ને, શક્તિ અલગ અલગ હોય છે, ગુણ અલગ અલગ હોય છે. તો આપણા ગુરુકુળમાં આચાર્યો એ રીતે જ્ઞાન આપતા હતા કે એ વ્યક્તિમાં કયા પ્રકારના ગુણ છે અને એ કેટલી સ્ટ્રેન્થથી કામ કરી શકે છે એ પ્રમાણે કામ શીખવાડવામાં આવતું હતું. અને એ રીતે સમાજની અંદર દરેક કામ ચાલતું હતું. મિસ્ત્રીને મિસ્ત્રી કામ શીખવાડવામાં આવતું હતું, બરાબર, જે કુંભાર હોય તો કુંભારી કામ શીખવાડવામાં હતું. એટલે એ દરેક કામ એ શીખવાડવામાં આવતા હતા કે જેથી કરીને આખા સમાજની અંદર એકદમ વ્યવસ્થા જળવાઈ રહે. પણ હવે કેવું થયું? આપણે તો શું કે બ્રાહ્મણ તો કે જન્મે બ્રાહ્મણ, ક્ષત્રિય તો કે જન્મે ક્ષત્રિય, કર્મ પ્રમાણે તો કોઈ કામ આપણે જેને કહેવાય કે જન્મ પ્રમાણે બધા કર્મ કરે છે, ગુણ પ્રમાણે કર્મ કરતા. અને બીજું કે કોઈ આ પ્રમાણે ભણવામાં માટે કોઈ જગ્યાએ કોઈ ગુરુકુલ કે એવું છે જ નહીં, કે કોઈ સ્કૂલ કે એવી શાળા નથી કે જ્યાં આપણને આવું જ્ઞાન આપવામાં આવે. જો આપણે છે પણ એ સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન જો પ્રાપ્ત થતું હોય, બરાબર, તો જ આપણને ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત થાય અને ભગવત પ્રાપ્તિ થઈ શકે. તો આ ગુરુકુળની અંદર બંને જ્ઞાન આપવામાં આવતું હતું. વૈદિક જ્ઞાન જે આપણું જીવન નિર્વાહ કરવાનું છે એ જ્ઞાન પણ આપવામાં આવતું હતું. તો ક્ષત્રિયોને જેવી રીતે આપણને એટલી જ ખબર છે કે ગુરુકુળમાં બધા ક્ષત્રિયો ભણતા હતા, એ લોકોને શસ્ત્ર વિદ્યા શીખવામાં આવતી હતી. ખરેખર એવું નહોતું. બ્રાહ્મણોને પણ એવી રીતે એમની જે અત્યારે જે પાઠશાળા હોય છે, શાસ્ત્રીજીનું શીખવાડે છે, બરાબર, અમદાવાદમાં છે, કાશીમાં જેવી રીતે શાસ્ત્રીજીનું ભણવામાં આવે છે ને, કે જે બ્રાહ્મણોનું જ્ઞાન હોય છે, એવી રીતે જ્ઞાન છે એ બધું જ શીખવામાં આવતું હતું. તો આ બધું છે એ પહેલા ફક્ત ને ફક્ત રાજાઓને આપવામાં આવતું હતું. આપણે બધા બહુ નસીબદાર છીએ કે આ જે ગુહ્ય જ્ઞાન છે એ આપણે ડાયરેક્ટ આપણે ભગવાન પાસેથી સમજી રહ્યા છીએ, બરાબર. અને બીજું કે આ જ્ઞાન શું કામ વિશુદ્ધતમ છે, કે એટલું બધું શુદ્ધ છે જ્ઞાન કે આપણે જ્યારે ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરીએ
જ્યારે પરમ ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ તો આપણા જે અનિષ્ટો છે, આપણા દૂષણો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, એ ઓટોમેટિક છે એ ધીમે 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 નષ્ટ થાય છે. એટલું શુદ્ધ જ્ઞાન છે. એટલા માટે એક પદ્મ પુરાણમાં પણ શ્લોક છે કે અપ્રારબ્ધ ફલમ પાપમ કુટુંબ બીજ ફલોન્મુખમ ક્રમેણેવ પ્રલીયેત વિષ્ણુ ભક્તિ રતાપના. એટલે કે આ જ્ઞાન પ્રાપ્ત અને ભગવાનની ભક્તિ જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ તો આપણા છે ને અપ્રારબ્ધ, પ્રારબ્ધ અને સંચિત, જે આપણે આગળ શીખી ગયા, આપણા પ્રકારના પાપ કર્મ હોય છે, આ બધા પાપ કર્મો ધીરે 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 નષ્ટ થાય છે. એવું આ જ્ઞાન એવું છે. એટલા માટે આ જ્ઞાન છે એ એકદમ વિશુદ્ધતમ છે. અને આ જ્ઞાન છે એ પ્રાપ્ત કર્યા પછી ધીમે ધીમે જો આપણો જે અનર્થ નિવૃત્તિ વાળો જે આપણો જે એક સ્ટેપ છે, એ સ્ટેપ એ આપણે ધીરે ધીરે આપણામાંથી નીકળે છે. કોઈ વ્યક્તિ એને ખૂબ ઉગ્ર સ્વભાવ હોય, એટલે કે ક્રોધિત હોય, હું પણ એકદમ ઉગ્ર સ્વભાવની હતી, મારા ઘરમાં પણ કહેતા હતા કે તારો સ્વભાવ તો ખૂબ ઉગ્ર છે, પણ આ જ્ઞાન પ્રાપ્ત કરીએ એટલે ધીરે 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 આપણો સ્વભાવ છે એ ધીમે ધીમે શાંત થઈ જાય છે. પ્રક્રિયા ધીમી છે, વાર લાગશે, પણ થાય છે ખરું. એટલા માટે આ જ્ઞાન છે એકદમ વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ આવે છે. જે જ્ઞાન પ્રાપ્ત કરે છે એને પોતાને ધીરે ધીરે એને પોતાને જ જ્ઞાન થશે કે હા, મારામાં પરિવર્તન આવ્યું છે. આપણને જ ખબર પડશે, બરાબર. અને આપણે પોતે જો આપણે આપણી જાતને ઓળખીએ ને, બહુ જ મહત્વનું છે. કોઈ વ્યક્તિને ક્યારેય પોતાના દૂષણો દેખાતા નથી. પોતાના કેવું દેખાય? પોતાના ગુણ દેખાય. કોઈ વ્યક્તિને પોતાના અવગુણ છે ક્યારેય દેખાતા નથી. તો એ અવગુણ જ્યારે આપણે પોતે જ્યારે આપણે જોઈ લઈએ અથવા તો આપણે સમજી લઈએ, હા મારો આ અવગુણ છે, તો શું કરશું? પછી આપણે એના ઉપર વર્ક કરીશું. આપણે પહેલા આપણું અવગુણ જોવાનું છે કે આપણામાં જો દરેક વ્યક્તિ સંપૂર્ણ ગુણ સંપન્ન હોતી નથી. દરેક વ્યક્તિને કોઈ ને કોઈ ગુણ અવગુણ હોય જ છે. ગુણ હોય સાથે સાથે અવગુણ પણ હોય છે. આપણે જ્યારે કોઈ સાથે લગ્ન કરીએ, બરાબર, તો આપણે સ્ટાર્ટિંગમાં મેરેજ કરીએ એટલે આપણને ફક્ત એના ગુણ જ દેખાય. પછી લગ્ન કર્યા પછી ધીમે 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 એના કયા અવગુણ છે પણ આપણને પડે. એટલા માટે ધીમે ધીમે લગ્ન કર્યા પછી પેલા સ્ટાર્ટિંગમાં તમને એકદમ જેને કહેવાય કે ખૂબ પ્રેમ હોય એમ, અને પછી ધીમે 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 પ્રેમમાં જ્યારે સમજણ શક્તિ આવી જાય તો પ્રેમમાં વૃદ્ધિ થાય છે, બરાબર. તમે જે લોકો મારા વરિષ્ઠ ભક્તો છો એ લોકો જોતા હશે કે એ પતિ પત્ની છે એ પહેલા પ્રેમ કરતા હતા, એના કરતા અત્યારે એ લોકો છે ગુણ અને અવગુણ જ્યારે આપણે સ્વીકારી લઈએ, આપણું કરી શકીએ છીએ. તો આ આપણે જો ફક્ત આપણા જ ગુણ અવગુણ આપણે સ્વીકારી લઈએ અથવા તો સમજી જઈએ આપણે જ્યારે, બરાબર, અને પછી આપણે આપણા એ ગુણ ઉપર કામ કરવા માંડીએ ને, એટલે પછી આપણે ધીમે ધીમે પહેલા આપણી જાતને શુદ્ધ કરીશું અને જ્યારે શુદ્ધ થશે ને પછી આપણને ભગવાનનો પણ સાક્ષાત્કાર થશે. એટલે જે આત્મ સાક્ષાત્કાર કરવો એની અનુભૂતિ સાક્ષાત્કાર થવાની વાર છે આપણે, બરાબર. આત્મ સાક્ષાત્કાર એ ખૂબ જેને કહેવાય કે એની જે એ બહુ અઘરી છે, પણ એની આપણને અનુભૂતિ ખાલી એક આમ જસ્ટ કે ને કે આપણને ખાલી ખ્યાલ આવે, બરાબર, એ અનુભૂતિ કરાવે છે. અને ધર્મની પૂર્ણતા છે. હવે ધર્મ એટલે શું, બરાબર? તો એના માટેનું જે પુસ્તક છે ધર્મ, એ વાંચવું જોઈએ કે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ, જે ભગવાન છે, બરાબર, એ વસ્તુ ભાગવતમમાં પણ છે. સર્વે પુંસા પરો ધર્મો યતો ભક્તિર અધોક્ષજ. ભક્તિની પ્રાપ્તિ એ જ ધર્મની સર્વોચ્ચ છે, બરાબર. એટલે કે ધર્મની પૂર્ણતા છે એ ક્યારે છે? કે જ્યારે આપણે 8મા અધ્યાયમાં પણ સમજી ગયા, બરાબર, કે વેદેશુ યજ્ઞેશુ તપસ્ુ ચે, બરાબર, કે જે વેદના અધ્યયન કરવાથી, યજ્ઞ કરવાથી, તપ કરવાથી જે પ્રાપ્ત થાય છે એ ફક્ત આપણને આ ભક્તિ આચરવાથી આપણને પ્રાપ્ત થાય છે. તો જે ભક્તિની પ્રાપ્તિ છે એ જ ધર્મની સર્વોચ્ચ સિદ્ધિ છે, એ આપણે સમજી શકીએ છીએ. અને બીજું શું કે છે? આચરવામાં સુખદ છે, બરાબર. ધર્મની પૂર્ણતા તો છે, પરંતુ તે અવિનાશી છે. એ અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. જો આ શ્લોક આપણે એક જ જઈએ ને તો આખું આમ જેને કહેવાય ને, આખો આપણે ભગવદ્ ગીતાના જે 9મો અધ્યાય છે એ આપણે ભગવાને આ અધ્યાય છે એ 9મો અધ્યાય કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અધ્યાય અને એકદમ ભગવદ્ ગીતાની વચ્ચે એનો જે આ બધા શ્લોક છે એમાં એક એક શ્લોક છે એ આપણે જો સમજી જઈએ ને તો ભગવદ્ ગીતામાં તમે આખા જે
છે આપણે સમજી અને આપણે પ્રેક્ટિકલ પણ કરી શકીશું. તો આચરણમાં કેમ સુખદ છે? તો આપણે જોઈએ કે જે વેદ છે બધા, એ વેદનો અભ્યાસ કરવો ખૂબ એટલે ખૂબ ડિફિકલ્ટ છે. કોઈ વ્યક્તિને વેદનો અભ્યાસ કરવો હોય તો અત્યારે પણ ગુરુકુળ એવા ચાલે છે કે જ્યાં વેદ અભ્યાસ કરાવે છે. મારી પાસે પણ 4 વેદો છે. મેં પણ વાંચવાની કોશિશ કરી હતી, પણ કાંઈ ટપ્પા પડે નહીં. એની રૂચા છે, ઋગ્વેદથી ચાલુ કર્યું, બરાબર, તો એની રૂચાના જે શબ્દો છે એ શબ્દો આપણને સમજમાં આવતા, એના માટે આપણે કોકના શરણે જવું પડે, એનું ગ્રામર શીખવું પડે. એમને આપણને આવડતું નથી. જ્યારે આ ભગવદ ગીતાનું જ્ઞાન છે, કોઈ ખાલી સાંભળી લઈએ અને કોઈ એમ કે આટલું કરી લો. આપણે આજે પ્રેક્ટિકલ શીખીશું કે શું કરવાનું છે. આપણે માળા કરીએ છીએ અને આપણે ભગવાનને ભોગ ધરાવીએ છીએ, બરાબર, તો એ કેવી રીતે ધરાવવાનું છે એ આપણે આજે સમજી લેશું. તો ફક્ત એટલું જ કરવાથી આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. તો એ આચરણમાં ખૂબ એટલે ખૂબ સુખદ છે. એમાં કોઈ તકલીફ પણ પડતી નથી. કોઈ વ્યક્તિ, સામાન્યમાં સામાન્ય વ્યક્તિ કે કોઈ વ્યક્તિ એવી છે કે જે અભણ છે, કે જેને કોઈ પ્રકારનું જ્ઞાન નથી, પણ ફક્ત આ આચાર્યો કે એટલું કરવાથી એને ભગવત પ્રાપ્તિ થઈ જાય છે. ઘણા બધા એવા થઈ ગયા ભક્તો આપણા, ઘણા બધા એવા ભગવત પ્રાપ્તિ થઈ ગઈ કે જે લોકો કોઈ કરતા કોઈ જ્ઞાન લીધું હતું નહીં. આપણા આચાર્યમાં એક આચાર્ય છે ગોરકિશોર મહારાજ, બરાબર, કે એ પોતે પણ ક્યારેય કઈ ભણેલા નહોતા, છતાં પણ આપણા છે, એમના ગુરુ છે, એમણે એમને ગુરુ બનાવ્યા હતા. તો એવું નથી કે એમને જ્ઞાન નહોતું, એ વૈદિક સાહિત્યનું જ્ઞાન એમને હતું, કે એમણે એમના આચાર્ય પાસેથી સાંભળીને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આપણે જોઈએ છે કે જે જ્ઞાન છે પહેલાના જમાનામાં લોકો સાંભળીને પ્રાપ્ત કરતા હતા, તો કળિયુગની અંદર પણ એવા ઘણા થઈ ગયા છે કે ફક્ત સાંભળીને પણ એ લોકો જ્ઞાન પ્રાપ્ત કરી લે છે. તો આ વસ્તુ છે એ એકદમ, જેને કહેવાય કે એકદમ ઈઝી છે અને એકદમ સરળ છે અને અવિનાશી છે. તો આ જ્ઞાન અવિનાશી શા માટે છે એ કોઈ કહી શકશે? ગીતાનું જ્ઞાન છે એ અવિનાશી શા માટે કહેવાય છે? એનો નાશ નથી. કેવી રીતે એને અવિનાશી કહેશું આપણે? હરે કૃષ્ણ માતાજી. હજી હા, પણ 700 શ્લોક જ છે, એમાં કઈ અપડેશન નથી. એ 700 શ્લોક હજી પણ એ જ જીવનમાં આપણે ઉપયોગી છે, એમાં કોઈ ચેન્જ નથી. યસ, ગીતા બોલ્યા 700 શ્લોક બોલ્યા હતા, આજે પણ 700 શ્લોક છે, બરાબર. એ સિવાય આપણે જયારે શાશ્વત છે. શાશ્વત છે. આપણે ભગવાન જયારે 4થા અધ્યાયમાં શરૂઆતમાં કહે છે ને કે આ જ્ઞાન છે બે પેલા કોને આપ્યું હતું? સૂર્યદેવ વિવસ્વાનને, બરાબર. તો આ જ્ઞાન છે એક પરંપરામાં ચાલુ જ આવે છે. નષ્ટ થઈ જાય છે તો ભગવાન પાછા એને આપવા માટે આવી. જયારે ભગવાનને એવું લાગે છે કે આ જ્ઞાન લુપ્ત થઈ ગયું છે, બરાબર, ફક્ત એ લુપ્ત થઈ જાય છે, તો ભગવાન પાછા એમ કહે છે કે હું એ જ્ઞાન આપવા માટે આવું છું. તો આ છે એ એટલા માટે અવિનાશી છે, શાશ્વત છે. એ આપણે બધા સમજીએ છીએ કે ભગવદ ગીતાનું જ્ઞાન છે, પહેલા પણ હતું, પછી પણ રહેશે, બરાબર, અને છે પણ ખરું. એટલા માટે એ અવિનાશી છે, આ જ્ઞાન છે. હવે ભગવદ ગીતાને અહીંયા રાજવિદ્યા શા માટે કહેવામાં આવે છે એ મેં તમને કહી દીધું. છતાં કોઈને કઈ કહેવું હોય તો કહી શકો છો કે આ જ્ઞાનને મેં કીધું એ સિવાય તમારી પાસે ઘણા બધા મારા વરિષ્ઠ છે, ભક્તો છે, સ્વભક્તિ માતાજી છે, બરાબર, મહેશ પ્રભુજી છે, પરેશ શાહ પ્રભુજી છે, ઘણા બધા છે કે જે લોકો કે રાજવિદ્યા શા માટે કહેવામાં આવે છે? કઈ કેવું છે કોઈને? શિક્ષણનો રાજા છે, બરાબર, કે બધા જ્ઞાન, આયુર્વેદિક જ્ઞાન, સોશિયલ, બરાબર, એસ્ટ્રોલોજીકલ સાયન્સ છે, બધા જ્ઞાનમાં આ જ્ઞાન છે, રાજા છે. હા પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. હરે હું મારી રીતે કૃષ્ણ ઓલું માતાજી. કરું છું. હા બોલો હરે પ્રભુજી. કૃષ્ણ. એક મિનિટ માતાજી, એક મિનિટ માતાજી. મારી રીતે કરું છું કે આ આખું ભાગવત આજે ગીતાનું જ્ઞાન આપી રહ્યા છે, એ આખું રાજપાટને લઈને જ બધું ઊભું થયું છે, અને એ રાજપાટ માટે થઈને આ આખું ગીતાની બધું જ્ઞાન આપી રહ્યા છે ભગવાન. એના કારણે આપી રહ્યા છે. સરસ પ્રભુજી. એના યસ, કારણે આપી રહ્યા છે. તમારો વિચાર સરસ છે પ્રભુજી. અમને નવું મળ્યું વાત પ્રભુજી. યસ શશી માતાજી. હા, એટલે કહેવામાં આવે છે કે શિક્ષણનો રાજા છે, અને આ એક જ એવી ભગવદ ગીતા છે કે જે શ્રી કૃષ્ણ ભગવાનના સ્વમુખેથી બોલેલી છે. સ્વમુખેથી બોલેલી એ રાજ શિક્ષણનો રાજા કહેવાય છે. હરે યસ યસ રમેશ પ્રભુજી. યસ પ્રભુજી. બધા વેદો ઉપનિષદોનો બધાનો સાર કાઢીને ગીતાજીમાં ભગવાને કીધેલો છે કે જીવન કેવી રીતે જીવવું, એટલે રાજા છે. યસ યસ રમેશ પ્રભુજી. કોઈ અપડેટ? હા રમેશ પ્રભુજી
બોલો, તમે મ્યુટ છો પ્રભુજી. તો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે. યસ લલિતકુમાર પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે આ જ્ઞાન છે ને પેલા રાજાઓને આપવામાં આવતું કે જેથી એ ભગવદ્ ગીતાના જ્ઞાન પ્રમાણે પોતાનું રાજ્ય ચલાવી શકે અને પ્રજાને પણ એ જ્ઞાન આપી શકે. અને બીજું છે કે જે બધા શાસ્ત્રોમાં અને બધા ઉપનિષદોમાં કે જે કાંઈ છે એ બધું જ ભગવદ્ ગીતામાં સમાવેશ છે. એટલા માટે એને વિદ્યા કહેવામાં આવે છે. યસ, જે જ્ઞાન બીજે બધે નથી એ બધું જ જ્ઞાન આમાં છે. યસ યસ હરે કૃષ્ણ. યસ, બોલો પ્રભુજી. પેલા રાજાઓના રાજ કઈ રીતે કરવું એનું જ્ઞાન મળતું. પછી આ લોકશાહી આવે તો પ્રધાનોને કઈ રીતે કરવું. જેમ દેવતાઓ પ્રધાન નીચે દેવતાઓ હોય છે રાજાના ભગવાન નીચે. અત્યારે આપણે જો રાજકારણમાં એક પ્રાઇમ મિનિસ્ટર એની નીચે કેટલા ખાતા પાડ્યા છે બધા. અને એ રીતે ઘરમાં પણ હોય તે એક વડીલ માણસ હોય અને ઘરમાં બીજા આખું પરિવાર હોય. એ સંચાલન કઈ રીતે થાય આખું પરંપરા આખું રાજા સાહેબ પ્રમાણથી ચાલતું આવ્યું છે. એક માણસ હોય મેં એ રીતનું જ્ઞાન છે. હરે કૃષ્ણ. હા, આપણે આ બધી ચર્ચા કરી લીધી, બરાબર. રાજીદેવ વિશે ચર્ચા કરી લીધી કે આ જ્ઞાનની અંદર બધું જ જ્ઞાન છે, બરાબર. સોશિયલ, આયુર્વેદિકલ, એસ્ટ્રોલોજીકલ, બરાબર, સાયન્ટિફિકલ, કે આ જ્ઞાન છે કે સાયન્સ જે સાયન્ટિસ્ટો છે એ રિસર્ચ પણ આની પરથી કરે છે. આના ભગવદ્ ગીતાના શ્લોક ઉપરથી રિસર્ચ પણ કરી રહ્યા છે, બરાબર. તો આ ભગવદ્ ગીતાના જ્ઞાનની અંદર બધું જ જ્ઞાન સમાવિષ્ટ છે. એમ રાજા એટલે કે રાજા હોય, રાજા કોણ બની શકે કે એનામાં બધી ક્વોલિટી હોય, બરાબર. રાજા હોય એ દરેક વ્યક્તિને સમજી શકતો હોય ત્યારે રાજા છે. એને ભગવદ્ ગીતાની અંદર બધું જ જ્ઞાન છે. એક પણ એવો ટોપિક નથી, એક પણ એવું જ્ઞાન નથી કે ભગવદ્ ગીતાની બહાર હોય. ખ્યાલ આવ્યો? રાજા છે એ બધું જ જ્ઞાન છે. જેવી રીતે મેં તમને કીધું કે ભગવાને અર્જુનજીને અનસૂયા હવે શા માટે અત્યારે કીધું, બરાબર. જે લોકો પાછળથી જોઈન થયા છે એ લોકોને પ્રશ્ન જવાબ કદાચ અલગ આવ્યો છે, તો પછી આપણે ચર્ચા કરીશું કે એવી રીતે કે આગળ બધું ગીતાનું જે અર્જુનજીએ બધા જે ભગવાનને સંબોધન કર્યા અને હવે જે કરે છે એટલા માટે ભગવાનને એમ લાગે છે કે હવે હું એને અંશી હવે કહી શકું છું. એટલા માટે આ ભગવદ્ ગીતાની અંદર ભગવાન પછી આ જ્ઞાન આપી રહ્યા છે. તો આ જ્ઞાન એટલા માટે રાજા છે કે બધું એટલે બધું જ્ઞાન માટે છે. બધું જ્ઞાન છે અને દરેક મનુષ્ય જાતિ માટે છે. એક મનુષ્ય જે કોઈ વ્યક્તિ હોય, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર, વૈશ્ય હોય, કોઈ પણ જેને કહેવાય કે એનીમાં કોઈ પણ લાયકાત હોય, એ બધા લાયકાત ધરાવતા વ્યક્તિ માટે આમાં જ્ઞાન છે. દરેક વ્યક્તિ માટે છે અને બધું જ જ્ઞાન છે, બરાબર. એટલા માટે ભગવદ્ ગીતા શિક્ષણનો રાજા છે, બરાબર. હવે યસ મહેશ પ્રભુજી. દરેક વસ્તુનું સમાધાન છે એમાં. યસ, દરેક વ્યક્તિ માટે દરેક. હા યસ માતાજી. હરે કૃષ્ણ માતાજી. અત્યારે આપણે જીવીએ છીએ જીવનમાં તો ઉપયોગી લેવા માટે બધો જયારે કઈ પ્રોબ્લેમ થાય તો રસ્તો એમાં જ છે. અત્યારે આપણે કોઈ બી જગ્યાએ અટકીએ, કોઈને કઈ સંબંધી હોય તો કેવી રીતના એનો વ્યવહાર કરવો, યસ, બધું જ આમાંથી. અને જયારે સાંભળીએ ત્યારે નવું લાગે છે કે હજુ આપણે ભૂલી ગયા એવો અનુભવ થાય છે. એટલે આ જ્ઞાન દરેક વ્યક્તિ માટે છે. મેં તમને કીધું ને, એવું નહીં કે ભારત દેશ માટે કે અમેરિકા વાળા માટે કે બધા ઓલ મનુષ્ય જાતિ માટે આ જ્ઞાન છે. એટલા માટે આ રાજ વિદ્યા છે. છતાં પણ ઘણા લોકો એવા હોય છે કે એ લોકો આમાં સદા ધરાવતા નથી. યસ પરેશા પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રત્યેક જીવને ભગવત પ્રાપ્તિના માર્ગે વાળે છે. યસ પ્રભુજી, યસ. બહુ સરસ, એકદમ પરફેક્ટ જવાબ, મસ્ત જવાબ. થેન્ક યુ પ્રભુજી. વ્યક્તિ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં જે બધું જ્ઞાન છે એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જ્ઞાનનો ગોલ, બરાબર, જ્ઞેય, એ આપણે આગળ 13મા અધ્યાયમાં શીખીશું. એ પણ મળે છે. છતાં પણ ભગવાન કહે છે કે ઘણા લોકો છે શ્રદ્ધા ધરાવતા નથી, બરાબર. આપણે બધા આટલું બધું જ્ઞાન ઘણા લે છે, બરાબર, છતાં પણ હજી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એવું માની શકતા નથી, બરાબર. તો શ્રીમદ ભાગવતમાં પણ શ્લોક છે કે યથા તરોદ મૂલે નિશ્ચેન પ્યંતિ તત સ્કંદ ભુજોપશાખાઃ પ્રાણોપહારાય ચ યથે નિદ્રયાણામ તથૈવ સર્વાર્હણમ અચ્યુતેજ્યા. કે આપણને ભાગવતમની અંદરથી સુખદેવ મહારાજ આપણને એમાં શીખડાવે છે કે જ્યારે વૃક્ષના મૂળને પાણી સિંચવાથી બધી
ઝાડના શાખા અને પાંદડાને પાણી મળી જાય છે, અને જ્યારે આપણે ઉદરને અન્ન આપીએ છીએ તો આખા શરીરને પોષણ મળી જાય છે ને. તો જ્યારે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરીએ છીએ, ભક્તિમય સેવા કરીએ છીએ, તો દરેક દેવી દેવતાઓ સંતુષ્ટ થઈ જાય છે. આ વસ્તુ સમજવામાં આવતી નથી. બધું સમજાય બરાબર, પણ આ સમજવું મુશ્કેલ પડી જાય છે કે ફક્ત ને ફક્ત આપણને એમ થાય કે લે ભગવાનની ભક્તિ કરશું અને દેવી દેવતા પછી નારાજ નહીં થઈ જાય. આટલા વર્ષો સુધી આપણા પેઢી દર પેઢી આપણા બાપ દાદા બરાબર એનામાં તો જશે છે, બધા લોકો છે એ જે પૂજા કરતા હતા હવે મૂકી દેશું તો એ બધા નારાજ નહીં થઈ જાય, બધા ક્રોધિત નહીં થઈ જાય. બરાબર. તો આ ભાગવતમનો શ્લોક મગજમાં લઈ લે. ભાગવતમ સ્કંદ 4 31મો અધ્યાય 14મો શ્લોક 4.31.14 એની અંદર લખવામાં આવ્યું છે. પદ્મ પુરાણમાં પણ રેફરન્સ છે, હું તમને આપીશ કે એવું કીધું છે કે ભગવાનની પૂજા કરવાથી, ભગવાનને સંતુષ્ટ કરવાથી બધા જ દેવી દેવતાઓ, હું એની ક્યાં વાત કરું, જીવો પણ સંતુષ્ટ થઈ જાય છે. કે તમે ઉદાહરણ આપ્યું હતું ને, પેલા દુર્યોધન છે એ જાય છે દુર્યોધન પાસે, દુર્વાસા મુનિ જાય છે અને પછી દુર્વાસા મુનિને દુર્યોધન એમ કહે છે કે તમે યુધિષ્ઠિર મહારાજનું આતિથ્ય સ્વીકારો અને પછી ત્યારે જાઓ કે એ લોકોએ જમી લીધું હોય પછી જાઓ. દ્રૌપદી પાસે પાત્ર હતું એ ધોઈને મૂકી દે છે બરાબર, અને પછી બધા જમવા જાય છે. તો કઈ રીતે હવે દ્રૌપદી પાસે કઈ તો હોતું નથી અને 10,000 શિષ્યો લઈને દુર્વાસા મુનિ જાય છે કે ભગવાનને યાદ કરે છે દ્રૌપદીજી. ભગવાન તો ખબર છે ભક્તની પાસે તત્ક્ષણ હાજર થઈ જાય છે, આપણે આગળ પણ જોયું. તો ભગવાન કહે છે કે તું તો અન્નપૂર્ણા છે, તારી પાસે તો કાંઈ ન હોય એવું બને જ નહીં એમ કે. તો કે હા પ્રભુજી કે મેં અક્ષય પાત્ર તો ધોઈ નાખ્યું છે. તો કે કઈ વાંધો નહીં, તું અક્ષય પાત્ર લઈ આવો એમ. તો અક્ષય પાત્ર લાવે છે, એમાં એક ચોખાનો દાણો ચોટેલો હોય છે. ભગવાન આરોગે છે અને બધા શિષ્યો નદીએ નાવા ગયા હતા બધા તૃપ્ત થઈ જાય છે. તો એ મહાભારતના આવા દ્રષ્ટાંત ઉપરથી ઇવન આ શ્લોક છે બરાબર, કે જે આ શાસ્ત્રની અંદર જે આપેલા છે એ શ્લોક ઉપરથી આપણે સમજી શકાય કે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, ભગવાનની સેવા કરીએ છીએ, એ લોકો સેવા પૂજા કરતા હશે એને પોતાનો અનુભવ હશે કે જ્યારે તમે ખરેખર પોતાની આ બે જે અશ્રદ્ધાન કીધું ને, આ શ્રદ્ધા છે ને એ શ્રદ્ધા સ્થિર નથી થતી ને તો પ્રોબ્લેમ થાય છે. પણ જો શ્રદ્ધા સ્થિર થઈ જાય આપણી તો તમને બધાને પણ અનુભવ થશે જ. શ્રદ્ધા સ્થિર કરવાની છે. જો શ્રદ્ધા સ્થિર થશે તો આગળ સ્ટેપ થશે. શ્રદ્ધા જ સ્થિર નહીં થાય તો આપણે કઈ ભક્તિ કરી શકીશું નહીં. થઈ જાય છે તો તમને અનુભવ થશે કે આપણા જીવનમાં કેવા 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 બધા ઘટના બધી બને છે કે જ્યારે તમે ભગવાનમાં દ્રઢ શ્રદ્ધા કરાવો છો પછી તમારામાં જે ઘટના બધી બને અને પરિવર્તન આવે તો તમને ખ્યાલ આવશે. અને જે શ્રદ્ધા નથી ધરાવતા એનું શું થાય છે ભગવાન આપણને આગળ સમજાવશે. અહીંયા ભગવાન એમ કહે છે કે આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. જે શ્રદ્ધા ધરાવતા નથી ને, જે અલગ અલગ જગ્યાએ શ્રદ્ધા ધરાવે છે ને, એ આ ભૌતિક જગતમાં ચક્રમાં ફર્યા કરે છે, જન્મ મરણ એવું ભગવાન અહીંયા સમજાવે છે. પછી ભગવાન હવે શું કે છે, મયા તત્વિદમ સર્વમ જગત અવ્યક્ત મૂર્તિના મત્સાની સર્વભૂતાની ન ચાહમ તેષુ અવસ્થિતઃ. આ શ્લોક ભગવાન પોતે શું કે છે, ભગવાન આપણને એમ કીધું પેલા બરાબર કે હું દરેક જીવના હૃદયમાં બિરાજમાન છું એવું કીધું પરમાત્મા રૂપે. આ શ્લોકમાં ભગવાન એમ કે છે કે આ જગતમાં આ બધું જગત છે એ મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. અવ્યક્ત એટલે શું થયું? નિરાકાર બરાબર. તો આને તમે લોકો શું સમજી શકો? જો ભગવાન નિરાકાર છે? ના, એવું નથી. જ્યારે આપણે બ્રહ્માંડમાં હમણાં જોઈશું આપણે કે એક બ્રહ્માંડની અંદર જે 14 લોક છે, એ 14 લોકની અંદર જે 14 લોક છે એ 14 લોક ભગવાનના વિરાટ સ્વરૂપ રૂપે છે. એ 14 લોકનું જે તમે દૂરથી તમે એક વૃક્ષ જોવો છો, એ વૃક્ષને તમે ઘણી વખત તમે દૂરથી જોવો તો તમને એક મનુષ્ય જેવું દેખાય ને, તો એવી રીતે આ બ્રહ્માંડમાં જે 14 લોક છે એ 14 લોક એ જ વિરાટ સ્વરૂપ રૂપે છે અને એ વિરાટ સ્વરૂપની અંદર જ બધા લોક છે. એટલે ભગવાનનું જે આ રૂપ છે એ રૂપની કલ્પના કરવી તમારી અશક્ય છે. એટલે એની અંદર આ આખું જે બ્રહ્માંડ છે એ બ્રહ્માંડ ભગવાનના રૂપમાં છે. એ સિવાય તમે આપણે ગોલોકા ચાર્ટમાં શીખ્યા હતા કે જ્યારે
ભગવાન મહાવિષ્ણુના રોમકૂપમાંથી જે બધા બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, બરાબર, આ મહાવિષ્ણુ છે એક મહત્તત્વની અંદર જ સ્થિત છે, અને આ મહત્તત્વ છે એ ભગવાન પોતે ક્રિએટ કરે છે, ભગવાન પોતે સર્જન કરે છે, અને આ મહત્તત્વની અંદર જ આખી સૃષ્ટિ છે. બધા ભૌતિક જગત, બધા બ્રહ્માંડ એ આની અંદર છે. એટલા માટે આ જે ભગવાનનું રૂપ છે એની અંદર ભગવાન આખી સૃષ્ટિ છે. હવે ભગવાન એમ કે છે બધા મારામાં છે પણ હું તેમનામાં નથી. જો આપણે ભગવદ ગીતા જાતે જાતે વાંચીએ ને તો આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે ભગવાન એમ ઘડીકમાં એમ કે છે કે હું દરેકે કણે કણમાં બિરાજમાન છું, અને અહીંયા ભગવાન એમ કે છે કે હું તો મારામાં નથી. તો કેવી રીતે સમજી શકાય? થાય ને આપણને, બરાબર? કે જ્યારે કોઈ વ્યક્તિને એમ થાય કે ભગવાન એમ કે છે કે બ્રહ્મ સંહિતામાં પણ કીધું, પ્રેમાંજન ચુરિત ભક્તિ વિલોચન સંત સદૈવ હૃદય સુવિલોકયંતી. તો આની અંદર એમ કે છે કે જેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે દિવ્ય પ્રેમ વિકસાવ્યો છે એ પોતે અંદર અને બહાર ભગવાનને જોઈ શકે છે. તો ભગવાન અંદર છે અને બહાર છે એવું આપણે આપણા શાસ્ત્રમાંથી આવું શીખીએ છીએ. અને ભગવાન અહીંયા એમ કે છે કે હું દરેક જીવો મારામાં નથી. તો વસ્તુ જયારે આપણે સમજવી હોય તો પાછો ગોલોકચાટ સમજવો પડે, બરાબર? એટલે પાછો આપણે હમણાં ગોલોકચાટ આપણે હમણાં સમજીશું કે આ વસ્તુ સમજવી હોય તો ભગવાન છે એ જયારે આપણે સૃષ્ટિની રચના કરે છે તો એ વખતે ભગવાન 3 પુરુષ અવતારનો વિસ્તાર કરે છે, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષ વિષ્ણુ અને દક્ષ વિષ્ણુ તરીકે. અને એ જે 3 પુરુષ છે એ 3 પુરુષ દ્વારા આખી સૃષ્ટિનું સંચાલન થાય છે, સૃષ્ટિ ચાલે છે. ભગવાન એ 3 પુરુષનો વિસ્તાર છે. પોતે ધામમાં વાંસળી વગાડે છે. ભગવાન શું કરે છે? પોતે પોતાના ધામમાં વાંસળી વગાડે છે. એ ગોલોકા ધામની અંદર ભગવાન તો ખરેખર ત્યાં છે. પરમાત્મા રૂપે ભગવાન શિરોદક્ષ વિષ્ણુ તરીકે આપણા શરીરમાં છે. ભગવાન એ શિરોદક્ષ પણ એનું જે મૂળ સ્વરૂપ છે એ તો ક્યાં છે? ગોલોકા ધામમાં. આપણે પાછું હમણાં ગોલોકચાટ કરીશું. તો કેવી રીતે સમજવું, બરાબર? કોઈને કઈ કેવું હોય તો કહી શકો છો. જો આની અંદર આ ભગવાન છે ને પોતાનું બતાવે છે, બધાને ખબર છે કે યશોદા મૈયા જયારે એમને માટી ખાવા માટે જયારે ના પાડે છે અને કહે છે કે ના મેં માટી નથી ખાધી, તો માતા કહે છે કે ના તું બતાવ, તે મોઢું ખોલ, તે ખાધી જ છે. ભગવાન કહે છે નથી ખાધી, તો કે મોઢું ખોલ. તો ભગવાન મોઢું ખોલે છે તો શું થાય છે? એમને શું દેખાય છે? અનંત બ્રહ્માંડ એમને એમનામાં દેખાય છે. આ મોઢાની અંદર બધા બ્રહ્માંડો છે એવું ભગવાન બતાવે છે ને. તો આ વસ્તુ આપણે સમજ્યા છીએ ને શીખ્યા છીએ. હવે ભગવાન આ શ્લોકમાં આપણને વધારે સમજાવશે. ન ચમત ભૂતાની પશ્ય મે યોગમ ઐશ્વર્યમ વૃત્ત ભુન્ન ચ ભૂતસ્થો મમાત્મા ભૂત ભાવનઃ. તેમ છતાં મારા વડે ઉત્પન્ન થતી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્ય તો જો કે હું સર્વ જીવોનું પાલન કરતા અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. ભગવાન બધું સર્જન કરે છે. ભગવાન છે આખી સૃષ્ટિ બનાવી દે છે, બરાબર? તો ભગવાન છે એ એમ કે છે કે આ સૃષ્ટિ બનેલી મારી બનેલી છે, બરાબર? આખી સૃષ્ટિ એ મારી બનેલી છે, પણ એની અંદર એ જગત હું એનો નથી. એ હું તો આખો અલગ વસ્તુ છું. દાખલા તરીકે આપણે કોઈ એક ચિત્ર જોયું હશે કે પેલો એક પૃથ્વીનો ગોળો, એક વ્યક્તિ છે એ પૃથ્વીનો ગોળો ઉપાડેલો હોય છે, બરાબર? તો એ પૃથ્વીનો ગોળો ઉપાડે છે ને આપશે વાંકો વળી જાય છે. તો ભગવાન છે આ બધી સૃષ્ટિ રચના કરે છે, તો ભગવાનને પોતાને કોઈ અસર થતી નથી. ભગવાન નથી થાકી જતા કે નથી ભગવાનનું સ્વરૂપમાં થોડુંક ઓછા પણ હોતું. ભગવાન પૂર્ણ છે. ઓમ મદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે. આપણે બધાએ આ શ્લોક જેને બી સાંભળ્યો હશે એ લોકોને ખબર હશે, બરાબર? કે ભગવાન પૂર્ણ છે, એમનામાંથી બધું ઉત્પન્ન થાય છે એ પણ પૂર્ણ છે, છતાં પણ ભગવાન પૂર્ણ રહે છે. ભગવાન અપૂર્ણ થતા નથી. તો ભગવાન છે એ બધું બનાવે છે, છતાં ભગવાનને આની હારે કોઈ લેવા દેવા નથી. આપણે ભગવાન કહે છે ને કે ભગવાન છે એ 3 ગુણોને અર્જિત કરે છે, પણ ભગવાન છે 3 ગુણોથી જેને કહેવાય કે પર છે. ગુણોને ભગવાન છે, ભગવાન ધીશ છે, ગુણાધીશ છે. તો એવી રીતે ભગવાન આખી સૃષ્ટિને છે બનાવે
એને પાલન કરે છે, એનો સહાર કરે છે. જ્યારે આપણે જે લોકો બી સૃષ્ટિનું સર્જન જોશે ત્યારે ખબર પડશે કે ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે તો કેવી રીતે કરે છે. એ જો સમજાઈ જાય તો આપણને આ ભૌતિક સૃષ્ટિ આટલી વિશાળ છે, ભગવાન આને આવી રીતે બનાવે છે. તો એ આપણે જો સમજણમાં આવી જાય ને તો આપણને થાય કે ભગવાનનું ઐશ્વર્ય કેટલું છે, ભગવાનની શક્તિ કેટલી છે, એ આપણને ગોલોકાચાર્યમાં આજે આપણે પાછા ટાઈમ મળશે એટલે શીખીશું. પછી ભગવાન છે આ સમજણ નથી પડતી ને ક્યારે કે આવું આપણને સમજણ ના પડે કે ભગવાન એમ કે હું જગત બનાવું છું પણ જગતનો અંશ નથી, બરાબર? તો આપણે સમજી શકીએ નહીં ને. તો જ્યારે આપણને સમજવામાં અઘરું પડે ને ત્યારે ભગવાન છે ને એ એક્ઝામ્પલ આપે છે. તો આમાં ભગવાન શું એક્ઝામ્પલ આપે છે કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ આકાશમાં હંમેશા સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. આકાશ અનંત છે, બરાબર? આકાશ અનંત છે તો એની અંદર વાયુ તો હંમેશા વાતો હોય છે. તો જેવી રીતે આકાશમાં વાયુ જેવી રીતે રહે છે એવી રીતે સર્વ જીવો છે, ભગવાન એમ કહે છે કે મારા છે. આ ભગવાન એમના એક્ઝામ્પલ દ્વારા આપણને સમજાવે છે. અને એનો રેફરન્સ આપણને બૃહદ દારણ ઉપનિષદમાં પણ મળે છે. એમાં પણ લખેલું છે એતસ્યવા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યચંદ્ર મસો વિદ્યતો તિષ્ઠત એતસ્યવા અક્ષરસ્ય. એટલે કે જેવી રીતે કોઈ સૂર્ય હોય, બરાબર? એ સૂર્ય છે એ જ્યારે આપણા ઘરમાં પ્રવેશ કરે છે તો આપણને સૂર્ય દેખાય છે? ખાલી સૂર્યનો પ્રકાશ દેખાય છે. ત્યારે સૂર્ય ત્યાં આપણા હાજર છે, છતાં પણ આપણે કહી શકીએ છીએ ને કે ના સૂર્ય છે, બરાબર? તો ભગવાન છે એ એમના જે બીજા સ્વરૂપે હાજર છે. આપણને ભગવાન દેખાતા નથી પણ ભગવાન તો દરેક જગ્યાએ છે જ. હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. આ પાછું દ્રશ્ય કયું આવ્યું? આ કયા વિષ્ણુ આવ્યા? મહાવિષ્ણુજી. યસ, મહાવિષ્ણુ. ભગવાનનો પહેલો પુરુષ અવતાર આ છે મહાવિષ્ણુ, બરાબર? કે ભગવાન જ્યારે મહત તત્વની અંદર બિરાજમાન થાય છે ત્યારે એમના રોમ કુપરોમાંથી અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને આ બ્રહ્માંડો છે ને અહીંયા ભગવાન સમજાવે છે કે કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. તો આ કલ્પને આપણે સમજીશું. મેં આગળ પણ સમજાવ્યું છે કે જ્યારે સતયુગ, કળિયુગ, દ્વાપર અને ત્રેતા ત્રણ યુગ ભેગા થાય, બરાબર? ત્યારે શું થાય છે? એક દિવ્ય યુગ. અને આ દિવ્ય યુગ છે એવા 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મનુ થાય, એક મનુ મહારાજનું આયુષ્ય થાય. હવે આવા 14 મનુ મહારાજ બ્રહ્મના એક દિવસમાં આવે છે, બરાબર? તો હવે આપણે ખાલી કેલ્ક્યુલેશન કરો, બરાબર? કે એક દિવ્ય યુગ એ બરાબર કેટલા થાય છે? 432 કરોડ વર્ષ. એક દિવ્ય યુગ બરાબર 432 કરોડ વર્ષ થાય છે. હવે એ એક દિવસ થયો. હવે તો 864 કરોડ વર્ષ થાય એટલે એક દિવસ અને રાત્રિ થાય. હવે આવા 30 કરવાના, 864 કરોડ વર્ષ ગુણ્યા 30 એટલે એ ભગવાન બ્રહ્માજીનો એક મહિનો થયો. અને આવા જયારે 12 એના ગુણ્યા 12 કરી એટલે એક વર્ષ થયું. તો આ 12 એક વર્ષ થાય એવા બ્રહ્માજી 100 વર્ષ જીવે, બરાબર? તો જ્યારે બ્રહ્માજીનું જે આ આયુષ્ય છે 100 વર્ષ જ્યારે પૂરા થાય છે, બરાબર? ત્યારે આ જે બ્રહ્માંડ છે એ બ્રહ્માંડનો નાશ થાય છે. તો એ વખતે આ જે બધા બ્રહ્માંડ છે એ પાછા ક્યાં જાય છે? ભગવાનની અંદર જાય છે. એટલે ભગવાન શું કહે છે કે અન્ય કલ્પના પ્રારંભમાં પાછું ફરીથી ઉત્પન્ન. ભગવાન છે કલ્પની શરૂઆત થાય ત્યારે બધું ઉત્પન્ન કરે અને કલ્પના અંતે બધું ભગવાનની અંદર પ્રવેશે. અને કલ્પ એટલે કેટલું? કોઈ કહી શકશે એટલે કેટલું? જે લોકો બ્રાહ્મણ હશે એ ભેગા થાય એટલે એક કલ્પ. હા, 4 યુગ ભેગા થાય એટલે એક કલ્પ થાય. 4 યુગ ભેગા થાય એટલે માતાજી એક દિવ્ય યુગ થાય. 4 યુગ ભેગા થાય એટલે એક દિવ્ય યુગ થાય, બરાબર? માતાજી કલ્પ એટલે આમ તો બ્રહ્માજીનો એક દિવસ થાય, પણ અહીંયા કલ્પક્ષય લખ્યું છે ને એટલે બ્રહ્માજીનું મૃત્યુ થયે મૃત્યુ એવો થાય. અર્થ આમ અહીંયા છે. યસ યસ, અહીંયા આપણે શું સમજવાનું છે? આ શ્લોકની અંદર ભગવાન એમ કે છે કલ્પના અંતે, એટલે કે જ્યારે ભગવાન જ્યારે શ્વાસ અંદર લે છે એટલે બધા બ્રહ્માંડો છે ક્યાં જાય છે? ભગવાનના આ શ્વાસની અંદર જતા રહે છે. કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન એટલે શું થયું? બ્રહ્માજીએ જે સર્જન કર્યું એ બધું પાછું ભગવાનની અંદર પ્રવેશ કરી જાય છે, બરાબર?
એટલે અહીંયા કલ્પના અંતે આપણે એ સમજવાનું છે, બરાબર? હવે ભગવાન એમ કે છે કે સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે, તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રગટ અપ્રગટ થયા કરે છે, બરાબર? નાશ મારી ઈચ્છાથી નાશ થાય છે, તે પ્રગટ ને અપ્રગટ થાય છે. તો આ જે આખું દ્રશ્ય જગત છે, દ્રશ્ય જગત એટલે જે વસ્તુ મહાવિષ્ણુ દ્વારા નિર્માણ થાય છે, એ આખું જે જગત છે એ જગત વારંવાર આવે છે આવે છે જાય છે. ભગવાન શ્વાસ લે ખરા, શ્વાસ બહાર કાઢે ખરા ને? તો જેવો શ્વાસ લે એટલે બધા બ્રહ્માંડ બહાર આવે, શ્વાસ પાછા અંદર લે એટલે બધા બ્રહ્માંડો થઈ જાય. એ ભગવાનની ઈચ્છા દ્વારા થાય છે. ત્યારે આપણે આગળ 7મા અધ્યાયમાં પણ શીખી ગયા, બરાબર, કે જે બધા ગ્રહો છે એ ભગવાનની ઈચ્છાથી બહાર તરી રહ્યા છે. જ્યાં સુધી ભગવાનની ઈચ્છા થાય ત્યાં સુધી આ બધા ગ્રહો ભગવાનની શક્તિથી તરે તો છે, પણ એમાં પણ ભગવાનની શક્તિ છે. આપોઆપ કઈ એની મેળાએ ભ્રમણ કક્ષામાં ફરતા નથી. દરેકે દરેક જે ગ્રહ છે એમને એક નિશ્ચિત ભ્રમણ કક્ષા છે. તો આપણે જાણીએ છીએ સૂર્ય, પૃથ્વી, ચંદ્ર બધા ફરે છે ને, એમની પોતાની એક નિશ્ચિત, એક સુનિશ્ચિત એમની ભ્રમણ કક્ષા છે, એમાં એ ફરે છે. તો એ ભગવાનના આદેશ પ્રમાણે ફરે છે, નહીં કે પોતાની જાતે, બરાબર? એટલા માટે આ વસ્તુ જયારે આપણે સમજી લઈએ કે ભગવાનની ઈચ્છાથી આ બધું થાય છે, તો આપણે આગળ વધારે વિશે ડિટેલમાં સમજી શકીશું. હવે ભગવાન એમ કે છે કે હે ધનંજય, આ સર્વ કર્મ મને બાંધી શકતા નથી, અને હું જાણે કે ઉદાસીન હોય તેમ આ સર્વ ભૌતિક કર્મોથી વિરક્ત રહું છું. ભગવાન આ બધું બ્રહ્માંડનું નિર્માણ કરી દે છે, છતાં પણ ભગવાન તટસ્થ રહે છે. આ સમજવું તો કેમ સમજી શકાય કે ભગવાન આ બધું કરે, બરાબર, ભગવાનને કેમ કઈ ફેર ન પડે? તો તમને એક આપું કે એક કોર્ટ છે, કોર્ટમાં જજ છે, બરાબર? તો જજ એની ખુરશી પર બેઠો હોય તો કોઈક એવી વ્યક્તિ આવે કે જેને ફાંસી અપાય, કોઈને 14 વર્ષની વનવાસ કારાવાસ અપાય. તો કોઈ વખત એવું બને કે કોઈ જે વ્યક્તિ છે એને કોઈ એક પ્રોપર્ટી માટે કેસ કર્યો છે, તો એને ઘણી બધી પ્રોપર્ટી પણ મળી જાય, કોઈને જેલની સજા પણ થાય. આવું થાય ને? જજ આપે છે તો જજ સજા આપે છે બધાને, કોઈને વિપુલ ધન સંપત્તિ આપે છે, કોઈને જેલની સજા આપે છે, કોઈને મૃત્યુદંડ આપે છે. તો આ સજા જજ બધાને આપે તો જજને કઈ ફેર પડે ખરો એના જીવનમાં? કઈ પ્રોપર્ટી બધી આપે તેને કઈ પ્રોપર્ટી મળે ખરી? અચ્છા, જજ કોકને જેલની સજા આપે તેને કઈ સજા થાય ખરી? કારણ કે જજ છે શું કરે છે? ફક્ત ને ફક્ત એનું કામ કરે છે અને પછી છૂટા ઘરે જઈને પોતાના ઘરે બધાને ખાઈ પીને મજા કરે ને. તો ભગવાન છે ને આ બધું કરે છે, છતાં ભગવાન તટસ્થ રહે છે. જેવી રીતે જજ છે એ દરેકે દરેક કાર્યમાં જ્યાં સુધી તટસ્થ ન હોય તો જજ કહેવાય નહીં, ના કહેવાય ને, જજ છે તટસ્થ રહેવું પડે. તો એવી રીતે ભગવાન છે એ બધું કરે છે. કોઈને મૃત્યુદંડ આપે છે, બરાબર, કોઈને બહુ સરસ, આપણે કહીએ છીએ ને કે કોઈ વ્યક્તિ હોય ઘણી વ્યક્તિને બહુ આરામથી જિંદગી જીવતો હોય, બરાબર, કોઈ વ્યક્તિને બહુ તકલીફ પડતી હોય, કોઈ સારો હોય તોય આરામ કરતો હોય, કોઈ ખરાબ હોય તોય તકલીફ ભોગવતો હોય, આવું થાય છે ને. તો આ બધું જે કરે છે એ ભગવાન જ કરે, છતાં પણ ભગવાનને આમાં ભગવાનનો કોઈ હસ્તક્ષેપ નથી. ભગવાન કહે છે એ બધું સ્વતંત્ર રીતે થાય છે, એમ એ થાય છે ખરું, એમાં મારો હાથ ખરો, છતાં પણ એમાં મારો હાથ નથી. એટલે હું દરેક કર્મથી વિરક્ત છું, મારો કોઈ આમાં હાથ છે નહીં, એવું ભગવાન અહીંયા આપણને સમજાવે. હવે 10મા શ્લોકમાં ભગવાન પાછા કહે છે પ્રકૃતિ આચરમ, મારી આ ભૌતિક છે અને હેતુ ના આનેન કૌંતેય જગત વિપરિવર્તતે. હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? વાઈફાઈ જાય છે? હા જાય છે. માતાજી, કોઈ વાર આવે છે. આવે કોઈ છે. કોક જ વાર એવું થાય. હા, અવાજ હવે આવે છે પણ ભગવાન કપાઈને આવે છે. આજે થોડું નેટવર્ક સ્લો છે. ભગવાન અહીંયા એમ કે છે કે આ જે ભૌતિક પ્રકૃતિ ભગવાને બનાવી ને, બરાબર, આ જે ભૌતિક સૃષ્ટિ ભગવાન સૃષ્ટિ બનાવી નાખી, તો એ સૃષ્ટિ છે એ ભગવાનની જે 3 શક્તિ આપણે પેલા વાત કરી, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ, બરાબર. તો આ જે ભગવાનની જે બહિરંગ શક્તિ છે, બરાબર, એ શક્તિ કાર્ય કરે છે, જેને આપણે માયાદેવી કહીએ છીએ. પ્રકૃતિના 3 ગુણો દ્વારા બનેલી
આ માયાદેવી. આપણે આગળ સમજી ગયા કે એ દેવી એસા ગુણમય શ્લોકમાં આપણે શીખ્યા, દેવી એસા ગુણમય મમ મારા માયા દુરત્યયા. તો આ જે પ્રકૃતિની આ જે કામ થાય છે, હું એને દેખરેખ રાખતો નથી. જ્યારે કોઈને સજા મળે છે, જ્યારે કોઈને કઈ સારું સુખ સુવિધા મળે છે, તો ભગવાન એમ કે છે કે એના માટે મેં એક શક્તિ રાખી છે, મારી બહિરંગ શક્તિ, બરાબર, એ કાર્ય કરે છે. પણ એ શક્તિ પાછા ભગવાનના અંડરમાં છે. એટલે જે બી કામ એ શક્તિ કરે છે, એ શક્તિ કોના અંડરમાં કામ કરે છે? ભગવાન અંડરમાં કામ કરે છે. અને એ ભગવાન કે એમ કરે છે, પણ એ માયા શક્તિ કામ કરે છે ત્યારે એ વ્યક્તિના પોતાના કર્મ પ્રમાણે એ માયા શક્તિ છે કાર્ય કરે છે, બરાબર. અને તેના શાસન હેઠળ જગત વારંવાર સર્જાય નષ્ટ થાય છે. એટલે ભગવાન પાછા આપણને સમજાવે છે બધું હું કરું છું. દાખલા તરીકે આપણા જે નરેન્દ્ર મોદી છે, બરાબર, એ નરેન્દ્ર પોતે બધું સંચાલન ઉપરથી કરે છે, પણ નીચે બધા અલગ અલગ મંત્રાલયો છે ને, બરાબર. એ મંત્રાલય નીચે પણ બીજા બધા અધિકારી, બધા પછી સરકારના બધા કર્મચારી કામ કરતા હોય છે. પણ આમ જોવા જઈએ તો એમ દોર બધો મંત્રીનો, આપણા પ્રધાનમંત્રીનો હોય છે, છતાં પણ પ્રધાનમંત્રી દરેક જગ્યાએ કામ કરવા આવતા નથી. પ્રધાનમંત્રી, આપણે એવી આશા રાખી શકાય નહીં કે પ્રધાનમંત્રી દરેક જગ્યાએ આવી જાય, એવું થતું નથી, બરાબર. સેમ ભગવાન છે એ બધું કાર્ય કરાવે છે, ભગવાન કરવા આવતા નથી. આ બધા ગ્રહો છે ભગવાનના જે કહેવાય દેખરેખ હેઠળ બધા કાર્ય કરે છે. ભગવાન જયારે માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે છે. ઘણા લોકો કહેતા હોય છે ને કે ભગવાનને તો શ્રાપ લાગ્યો. તો તમે શું માનો છો કે શ્રાપ લાગે છે? ભગવાન જન્મ લે છે મનુષ્ય તરીકે, ભગવાન મનુષ્ય જેવું કામ કરે છે. તો તમે શું માનો છો કે આ જે માયા શક્તિ છે એ ભગવાનને સ્પર્શ કરે છે ખરી? હા, કરે છે. કેવી રીતે? હરે કૃષ્ણ. રામને જયારે વિયોગ થયો સીતાનો, ત્યારે ખબર પડી કે એને એટલો બધો વિયોગ થાય છે સીતાનો કે એને સીતાની માયા લાગી છે. ઓકે, જય કૃષ્ણ. બીજા કોઈને કઈ કેવું છે? ભગવાન માયાના પ્રભાવમાં આવે છે ખરા? નથી આવતા માતાજી. ના, નથી આવતા માતાજી. ભગવાનને કોઈ હરે કૃષ્ણ. માયાથી પર છે, બધી ત્રણેય ગુણોથી પર છે. આવતા નથી, પણ જગતને બતાવવા માટે આવે છે ખાલી. જગતને એમ લાગે છે આ થયું, એમ ખાલી જગતને બતાવવા પૂરતું. હા, આપણને ભ્રમમાં આપણે જો આપણે માનવની આપણે જે 4 શક્તિઓ કીધી ને એ ભ્રમિત થાય છે, બરાબર. તો આપણે જો આટલા આપણને આવું વિક્રમ પ્રભુજી તમે એકદમ સાચા છો. તમારે કે ભગવાન જયારે મનુષ્ય રૂપમાં આવે છે ત્યારે મનુષ્ય જેવું જ કાર્ય કરે છે, બરાબર. એ જ મનુષ્યના રૂપમાં આવે છે ત્યારે એ મનુષ્ય જેવું જ કામ કરે છે. એટલે સામાન્ય વ્યક્તિને જ્યાં સુધી એને ભગવદ ગીતાનું જ્ઞાન નથી હોતું ત્યાં સુધી એને એવું છે કે જે લોકોને ગીતાનું જ્ઞાન નથી ત્યાં સુધી એને એવું જ થશે કે ભગવાન માયાના પ્રભાવમાં આવી જાય છે. અત્યારે મેં તમને હમણાં શું સમજાવ્યું? પેલો જજ છે એ જજને કોઈ વસ્તુ સ્પર્શતી નથી, બરાબર. એવી રીતે એ ભગવાન છે એ બધું કરે છે ખરા. એ ભગવાન છે એ 100% માયાને ભગવાન બનાવે છે. માયાદેવીને એટલે કે ભૌતિક પ્રકૃતિ છે એ ભગવાન ક્રિએટ કરે છે. ભગવાન આ ક્રિએશન આખું ભગવાનનું છે, એ તો સમજીએ છીએ આપણે, બરાબર છે ને. ક્રિએશન કોનું છે? ભગવાનનું છે. આપણને એમ થાય છે કે ભગવાન છે માયાના પ્રભાવ આવી ગયા છે, કારણ કે ભગવાન એવી લીલા કરે છે. આઈ થિંક ગઈ સીતા માતાજી ભક્તિ ઉત્સવમાં નાથજીનો આખો એક દ્રષ્ટાંત હતું કે ભગવાનને જે લીલા કરવી હોય ને ત્યારે એના ભક્તોને પણ માયાદેવીના અંદર મૂકી દે છે. જ્યારે ભગવાનને લીલા કરવી હોય ને કે આખો રામ અવતાર જે એમને ક્રિએટ કરવો હતો ને, ભગવાનને રામ અવતાર તરીકે આવતું ને, તો નારદજીને સૌથી પહેલા માયાદેવીના બ્રહ્મા મૂકી દે છે, પણ માનવ અવતાર ધારણ કરશો. તો એ નારદજી જે શ્રાપ આપે છે ને એ ભગવાનની લીલા હતી કે નારદજીને થોડું અભિમાન થઈ જાય છે અને એ અભિમાનને ભગવાન કહે છે કે હવે મારે આ મારો ભક્ત છે એનું અભિમાન મારે દૂર કરવું જોશે, એને મારે સમજાવવું પડશે. માટે આખી સૃષ્ટિ બનાવે છે ભગવાન, માયાદેવીનું નિર્માણ કરે છે. નારદજી એમાં મુકાઈ જાય છે અને પછી નારદજીને જે સૃષ્ટિ મળતી નથી એ નારદજી શ્રાપ આપે છે. નારદજી શ્રાપ આપે છે અને કહે છે કે તમારે મનુષ્ય અવતાર બનવો પડશે અને તમારે પણ નારીનો વિયોગ સહન કરવો પડશે.
અને તમે મને વાનરનું રૂપ આપ્યું તો તમારે વાનરની સહાયતા લેવી પડશે. તો આ જે કરવું હતું એ આખી ભગવાનની લીલા જ હતી. તો ભગવાનને તો ખબર જ છે કે મારે રામ અવતાર કરવાનો છે, રામ અવતારમાં સીતાનું હરણ થવાનું છે. બધું આજે આપણને ખબર જ હોય. દાખલા કે તમે વિક્રમ, તમે એક વસ્તુ તમે સમજી લો કે આજે તમને એક વસ્તુ ખબર છે કે તમારી પાસે એક વસ્તુ છે, બરાબર, તમારી પાસે 1 કરોડ રૂપિયા કે 1 લાખ છે, એ તમારે ટેમ્પરરી કોકને આપી દેવાના છે. ટેમ્પરરી, કાયમ માટે નહીં. કે તમારે એક થાપણ છે એ થોડી વાર માટે કોકને આપવાની છે, પાછી તમે આવી જ જવાની છે, તમને ખબર જ છે. તો તમને દુઃખ થશે. હવે તમારે કોકને એવું બતાવવું છે. હું તમને એક્ઝામ્પલ આપું કે તમારે એવું બતાવવું છે કે તમારા પૈસા નથી અત્યારે, એટલા માટે તમે તમારા પૈસા કોકને આપી દીધા છે. અત્યારે તમારે એવું બતાવવું છે કે તમારી પાસે પૈસા નથી, એટલા માટે તમારી પાસે પૈસા તો છે જ, પણ એ તમે કોકને આપી દીધા છે, પછી તમે એને પાછા લઈ જ લેવાના છે. તો આ દુઃખ થશે તમને? નહીં થાય. પણ તમારે એને બતાવવું છે કે ના મારી પાસે નથી, તો તમે ખોટો દુઃખ કરશો ને, પાસે તો કાંઈ છે નહીં અત્યારે, હો ભાઈ કે તું, અને આપણે ખબર છે કે આ વ્યક્તિને આપણે પૈસા આપવા જેવા નથી, તો આપણે શું કરશું? શો કરશું ને, બરાબર. એને બતાવવા માટે શો કરશું ને કે ભાઈ મારી પાસે તો કઈ છે નહીં અત્યારે, હો કે બરાબર, એટલે ઓલો જતો રહેશે. તો આ જે તમે માયા ઉભી કરી ને, આ માયાથી ઉભી કરી તમે, તો ભગવાન આવી રીતે માયા ઉભી કરે છે. ભગવાનને તો ખબર જ છે સીતાનું હરણ થવાનું છે, સીતા પાછી આવી જવાની છે. હરે કૃષ્ણ. અને જો આ ના કરે તો લોકો ભગવાન એમને ભગવાન તરીકે જાણી જાય, તો લીલા ના થાય. હું સમજાવું પ્રભુજી. હા સમજાવું પ્રભુજી, બરાબર છે. તો ભગવાનને એક વસ્તુ ખબર છે કે મારી પાસે છે એ તો મારી પાસે જ રહેવાની છે, બરાબર. અને પછી જયારે જેને રામચરિત માનસ વાંચ્યું હશે, એમાં જયારે સીતાજી છે એ જયારે વનવાસમાં આવે છે, અને એ વખતે જયારે હરણ થવાનું, હરણવાળી જે ઘટના બનવાની હતી, એ વખતે સીતાજી છે અગ્નિમાં પ્રવેશ કરે છે અને પોતાની છાયાને પોતે બહાર લાવે છે, બરાબર. તો મૂળ તત્વ હતું એ તો અગ્નિમાં જતું રહે છે. આ વસ્તુ પણ આપણે સમજ્યા હતા. રામને તો ખબર હતી કે હવે સીતાનું હરણ થવાનું છે, બરાબર. છતાં એ વિયોગ શા માટે કરે છે? પોતાનો પ્રેમ પ્રદર્શિત કરે છે, બરાબર. અને આ પ્રેમ પ્રદર્શિત કરશે તો સામાન્ય વ્યક્તિને પણ ખબર પડશે. જો હંમેશા સ્ત્રી કેવું, જે સ્ત્રી હોય ને એ સ્ત્રી કેવું માને, એનો પતિ રામ જેવો પ્રેમ કરે. શું કરે? મારો પતિ મને કેવો પ્રેમ કરે? રામ જેવો. તો ભગવાન જયારે મનુષ્ય અવતારમાં આવે છે ત્યારે મનુષ્ય એવું આચરણ કરે, આપણે આગળ શ્લોક આવશે, બરાબર, કે મનુષ્ય જેવું જયારે કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ આચરણ કરે છે ને એવું ને એવું બીજા લોકો આચરણ કરતા હોય છે. તો ભગવાનને એમના આચરણ એમનું કરાવવા માટે આવી લીલાઓ કરતા હોય છે. ખરેખર ભગવાન છે એ માયાના અધિષ્ઠાતા છે. ભગવાન પોતે માયાનું સર્જન કરે છે. ભગવાનને કોઈ જગ્યાએ કોઈ માયા સ્પર્શ કરતી નથી. આપણને એવું લાગે છે. ભગવાનને જેવી રીતે આપણે એમ કહો કે ભગવાનને ગાંધારીજીનો શ્રાપ લાગ્યો હતો, તો ભગવાનને શ્રાપ લગાડવો હતો. કારણ કે જો ગાંધારીજીનો શ્રાપ ન લાગે તો બધા યાદવો સહિત ભગવાન ધામમાં કેવી રીતે જાય? જ્યારે ભગવાન સૃષ્ટિ ઉપર આવે છે, ભગવાન છે એ બધા પાર્ષદો સાથે આવે છે. રામ ભગવાન જ્યારે પોતે આ લોકમાંથી અથવા તો આ ધરતી ઉપરથી ગયા, તો બધા આખી અયોધ્યા નગરી સાથે ગયા હતા, એ સરયુ નદીમાં ગયા હતા. તો એટલા માટે કે જ્યારે ભગવાન અવતાર લે છે ત્યારે પોતે આવે છે તો બધા સાથે આવે છે, ને જાય છે તો બધાને લઈને જાય છે. તો કોઈ કારણ તો જોઈએ ને. એટલા માટે ભગવાનને આ રીતે ગાંધારીજીનો શ્રાપ લાગે છે, અને ભગવાન એ પોતે કરે છે પણ ખરા. હવે આ શ્લોકમાં આવે છે કે અવજાનંતી મા મૂંઢા, જ્યારે હું મનુષ્ય રૂપે અવતરું છું, માનુષિમ તનુ, મનુષ્ય શરીર ધારણ કરું છું, ત્યારે મૂર્ખ લોકો, મૂઢા એટલે કે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે, અને તેઓ મને સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. હવે આ બધી વસ્તુ આપણે સામાન્ય લોકો તો કેવી રીતે જાણી શકાય? બરાબર. ભગવાન જે છે એ ભગવાન પોતે કે તો ખબર પડે ને આપણને, આપણે સમજી શકીએ. તો ભગવાન આ શ્લોકમાં સ્વયં કે છે અવજાનંતી. મેં ગઈકાલે પણ સમજાવ્યા હતા, જાનંતી, અજાનંતી અને અવજાનંતી, બરાબર. 3 પ્રકારના લોકો હોય છે. તો એમાં જે અવજાનંતી છે, જાનંતી એટલે જાણે છે, અજાનંતી એટલે નથી જાણતા. પણ જે અવજાનંતી છે એ કે જે લોકો ભગવાન તરીકે ખબર છે કે આ ભગવાન છે, છતાં પણ એનો ઉપહાસ કરે છે. એટલે ભગવાન એને કહે છે મૂઢા કહે છે, ભગવાન એને મૂર્ખ કહે છે. ભગવાન સદેહ જયારે અહીંયા હતા દ્વાપર યુગમાં, તો કેટલા લોકો ભગવાનને ભગવાન તરીકે ઓળખી શક્યા હતા, બરાબર. તો એટલા માટે ભગવાન એમ કહે છે કે આવા લોકો મને જાણી શકતા નથી.
ભગવાન એમ કે છે મોઘ આશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસઃ. આ બધા લોકોની મોઘ એટલે કે ફેલ, એમની આશા છે એ મોઘ આશા છે, કર્મ છે એ પણ મોઘ છે. અને એ લોકો છે ને એ કેવા છે, રાક્ષસી અને આસુરી વિચાર પ્રત્યે આકર્ષાય છે. અને મોહગ્રસ્ત અવસ્થામાં તેઓ મુક્તિની આશા માટે સકામ કર્મ અને તેમનું જ્ઞાન સંવર્ધન એવા બધામાં જ વ્યર્થ થઈ જાય છે. એ લોકો ભગવાનને એ લોકો પછી શું, એ લોકોનું શું થાય છે? તો એ લોકો આ ખોટી, જેને કહેવાય કે કોઈ કારણ વગર, જેનો કોઈ અર્થ નથી, જેનું કોઈ પરિણામ નથી, એ જગ્યાએ એમનું જીવન, એમનો સમય વ્યસ્ત કરતા હોય છે. સકામ કર્મ કરે છે, સકામ કર્મ કરીને એવું માને છે કે મને પુણ્ય કર્મ મળશે અને એમ કરીને મને સ્વર્ગ પ્રાપ્તિ થશે, બરાબર? અને એ કાર્ય કરે છે. અને ઘણા લોકો શું કરે છે, આસુરી કાર્ય કરે છે અને નાસ્તિક વિચાર પ્રત્યે આકર્ષાય છે. જો હંમેશા કોઈ વ્યક્તિ, બધાને ખબર છે કે સારા કર્મ કરવા હોય ને તો પ્રયત્ન કરવા પડે, કંઈ પણ સારું કરવું હોય તો પ્રયત્ન કરવા પડે, પણ ખરાબ શું છે એના માટે પ્રયત્ન કરવા પડતા. પોતાને પણ અનુભવ હશે કે તમારે સારી ટેવ પાડવી હશે તો આપણે એમ કે છે 21 days નો સમય લાગે. આપણામાં સાયન્સમાં એવું સાબિત થયેલું છે કે તમારે કોઈ સારી ટેવ પાડવી હોય તો તમારે 21 દિવસનો સમય તમને લાગે, અને ખરાબ ટેવ પાડવી હોય તો 1 મિનિટે ના થાય ને, બરાબર? કોઈ વ્યક્તિને સિગરેટ પીવી હોય, બરાબર, તો એના માટે પ્રયત્ન કરવા પડે, એને ચા પીવી હોય તો પ્રયત્ન કરવા પડે. તો સારી ટેવ પાડવી માટે પ્રયત્ન કરવા પડે, ખરાબ ટેવ માટે પ્રયત્ન કરવા, બધા આવે ખરાબ ટેવ માટે મહાત્મા ફસાઈ જતા હોય છે. તો ભગવાને આવી રીતે શિશુપાલનો પણ વધ કર્યો, તો આપણે પછી લેશું, ટાઈમ થઈ ગયો છે. હવે મહાત્મા કોને કહેવાય એને કહે છે, ભગવાન શું કહે છે કે જે મનુષ્ય મારી ભક્તિની સેવામાં નિમગ્ન હોય છે ને એ જ મને આદિ અવિનાશી પુરુષોત્તમ તરીકે જાણે છે. અને ભગવાન મહાત્મા ભગવાન આમાં આ મહાદેવપુરીનો આખો દ્રષ્ટાંત છે કે જે આપણા આચાર્ય પરંપરામાં આવે છે. એ મહાદેવપુરીને સ્વયં ભગવાન છે એ ખીર આપવા આવે છે. આખી સ્ટોરી બહુ લાંબી છે, આપણે પછી ક્યારેક લેશું. તો જે વ્યક્તિ મહાત્મા હોય ને એ ભગવાનની સેવામાં સદા 24 કલાક, આ મહાદેવપુરી છે એ 24 કલાક ભગવાનનું નામ લેવા એટલા રત હોય છે કે એ મધુકરી માટે પણ જતા નથી. મધુકરી એટલે કે ભિક્ષા અર્પણ કરવા. એને મધુકરી એટલા માટે કહેવામાં આવે છે કે જેવી રીતે મધમાખી થોડું રજ કરીને મધ ભેગું કરે ને, એવી રીતે જે સંન્યાસી હોય, જે ભગવાનના ભક્તો હોય, એ જીવન નિર્વાહ ખપ પૂરતું કાર્ય કરે. ફક્ત પોતાના માટે 1 ચમચી લોટ હોય એની અંદર લોટો પાણી ભરી અને પછી ઓગાળીને પી જાય. આપણા 6 ગોસ્વામી પણ એવું જ કરતા હતા. તો આ મહાદેવપુરી છે એ પોતે પોતાના જીવન નિર્વાહ માટે પણ જતા નથી, એટલા ભગવાનમાં નિમગ્ન રહેતા હોય છે. તો આ વ્યક્તિઓ એને ભગવાન કહે છે કે મહાત્મા શકાય, બાકી લોકોને મહાત્મા કહી શકાય નહીં. મહામાયા અને યોગમાં વચ્ચે તફાવત શું છે, કોઈને કેવો હોય તો? હરે કૃષ્ણ. મહામાયા કોને કહેવાય, યોગ કોને કહેવાય? ભગવાનની મહામાયા કઈ છે અને યોગ માયા કઈ છે? હરે અર્જુનને કૃષ્ણ ને માતાજી. જશોદા મૈયાને યોગ માયામાં મૂકેલા ભગવાન, અને આપણે જે મહામાયામાં છીએ, આપણા ભૌતિક Yes, જગતના જે હરે અવગુણો કૃષ્ણ. હા. મહાભારતના યુદ્ધ વખતે અર્જુન મહારાજને યોગ માયામાં કૃષ્ણ ભગવાને નાખેલા, એટલે એ યોગ માયા કે બધું ભૂલી ગયા અને એ સંસારના સુખ ક્યાં મળે છે એના એવા વિષાદમાં એ પડી ગયા. એ યોગ માયા કહેવાય. યસ, લલિતકુમાર પ્રભુજી. હરે કૃષ્ણ. મહામાયા છે એ ભગવાનની બહિરંગ શક્તિ છે, અને યોગ માયા છે એ આંતરિક શક્તિ છે, અંતરંગ શક્તિ. અને મહામાયા છે એ ભગવાનથી આપણને વિખૂટા પાડે, યોગ માયા છે એ ભગવાન સાથે જોડે છે. હરે કૃષ્ણ. આપણે હરે કૃષ્ણ માતાજી. આપણે સૌ જે પણ જીવ છે એ બધા છે ને, આપણે જે પણ કઈ જીવ છે એ બધા મહામાયામાં લિપ્ત થયેલા છે એકચ્યુઅલી. હવે આપણે ધીરે ધીરે યોગ માયા તરફ, ભગવાન તરફ વળી રહ્યા છે. યસ પ્રભુજી, થેન્ક યુ પ્રભુજી, બહુ જ ખૂબ ખૂબ આભાર. તો ભગવાનની 3 શક્તિ છે ને, અંતરંગ, બહિરંગ અને તટસ્થ. જીવ છે તટસ્થ શક્તિ છે, બહિરંગ શક્તિ છે એ જ ભગવાનની માયા શક્તિ છે. અને એ ભૌતિક પ્રકૃતિનું જે ભગવાન સર્જન કરે છે એના દેખરેખ હેઠળ ભગવાન માયાને મૂકે છે. અને આપણે બધા છે એમાં જ આવી ગયા છે, કારણ કે જેવો જીવ જન્મ લે છે એટલે તરત જ માયાની અંદરમાં આવી જાય છે. ડિટેલમાં આપણે સમજીશું. અને જ્યારે ભગવાનના ભક્તો હોય છે એ ભક્તોને ભગવાન પોતાની અંતરંગ શક્તિમાં યોગ માયામાં મૂકે છે, કે જેથી કરીને એ લોકો છે એ ભગવાનને ભગવાન તરીકે સમજી શકે નહીં. જો ભગવાનને ભક્તો હોય ને એને ભગવાન યોગ માયામાં,
જેથી ભગવાને સમજી શકે નહીં. જો યશોદા મૈયાને ભગવાન યોગ માયામાં ન મૂકે અને ભગવાન એમ કહી દે કે હા હું જ પુરુષોત્તમ ભગવાન છું, તો એમ એ પોતે કેવી રીતે કહી શકે? પુત્ર ને માતા તરીકે જે પોતાની ફરજ અદા કરવાની છે કેવી રીતે કહી શકે? એટલે એ વખતે ભગવાન એમને યોગ માયા મૂકે છે. અને સમજવું આપવા માટે આપણે થોડું ડિટેલમાં લઈશું. આપણે અહીંયા ભગવાન એમ કહે છે કે એ જે ભક્તો હોય છે ને એ સતત કીર્તન કરતા હોય છે. આ શ્લોક આપણે જો સમજી જઈએ ને તો 16 માળા કેમ કરવી સમજણમાં આવી જશે. સતતમ કીર્તયંતો મામ યતંતસ્ય દ્રઢવતાઃ. એ મહાત્મા કોને કહેવાય? કે એ લોકો સતત ભગવાનનું નામનું કીર્તન કરતા હોય છે. પ્રભુપાદનું આ દ્રશ્ય છે. સતત કીર્તન કરતા હોય છે અને ભગવાનને હંમેશા નમસ્કાર કરતા હોય છે, હંમેશા ભક્તિ ભાવે નિરંતર ભજન કરતા હોય છે. અને બીજું શું કરે છે કે દ્રઢ સંકલ્પ લેતા હોય છે કે ના આજે તો મારે આટલું ભગવાનની ભક્તિ આટલી કરવી જ છે. દાખલા તરીકે આપણે શરૂઆત ભક્તિ કરતા હોઈએ તો આપણે એક નક્કી કરીએ કે ના મારે 1 માળા તો કરવી જ છે. તો એ દ્રઢ સંકલ્પ આપણે કરવાનો છે. અહીંયા ભગવાન આપણને સમજાવે છે સતત કીર્તન કરવા માટે પહેલા પ્રયાસ કરવો પડશે, એના માટે શરૂઆત કરવી પડશે. તો શરૂઆત કરવા માટે કંઈક સંકલ્પ કરવો પડશે. તો એ દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરવાનો અને સતત કીર્તન કરવાનું, ત્યારે આપણે મહાત્મા બની શકીશું એવું ભગવાન અહીંયા આપણને સમજાવે. સતત એવું ભગવાન અહીંયા આપણને સમજાવે છે. ભગવાન એમ કહે છે કે હું આ બ્રહ્માંડનો આશ્રયદાતા તથા પિતામહ છું. શા માટે આપણે ભગવાનનું 24 કલાક સ્મરણ શા માટે કરવું જોઈએ? સતતમ કીર્તયંતોમાં શા માટે કરવું જોઈએ? તો ભગવાન કહે છે એટલા માટે કે હું તો તમારો પિતા છું. આપણા કોઈ પિતા હોય અથવા આપણા દાદા હોય, એના દાદા હોય, એના દાદા હોય, તો છેલ્લે આપણને બધાને ખબર છે કે આપણા એક ગોત્ર છે, બરાબર? તો આપણા બધાનું જે ગોત્ર છે એ 7 ઋષિ ઉપરથી જ છે. મારું એ ગોત્ર છે, પિયરમાં ગૌતમ છે, સાસરીમાં વશિષ્ઠ છે. તો આ 7 ઋષિના જ બધા સંતાનો છે. તો આ 7 ઋષિ છે એ બ્રહ્માના છે. તો આ બ્રહ્મા છે એ બ્રહ્મા કોના થકી ઉત્પન્ન થયા છે? ભગવાન થકી. તો છેવટે અંતિમ કોણ પિતા આવ્યું? તો ભગવાન આવ્યા. તો ભગવાન એમ કહે છે કે હું આ બ્રહ્માંડનો પિતા છું. આ બધા જે વેદ છે એ વેદોનો એનો રચનાકાર જ પણ હું છું. વેદ ઉત્પન્ન થયેલા છે. તો પછી શા માટે આપણે ભગવાનની સતત ભજન કરવું ના જોઈએ? સતતમ કીર્તયંતોમાં શા માટે ન કરવું જોઈએ? જો ભગવાન સર્વસ્વ હોય, ભગવાન પિતા માતા ધાતા હોય, તો પછી આપણે ભગવાનનું શા માટે ભજન કરવું ના જોઈએ? એટલે ભગવાન અહીંયા પોતાના વિશે કહી રહ્યા છે કે હું તમારો પિતા છું, તમે મારી ભક્તિ કરો એવું ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. ભગવાન હવે કહે છે હું જ ઉષ્ણતા આપું છું, હું વરસાદની છું. આપણે સમજીશું કે ભગવાન કેવી રીતે વરસાદ આપે છે. ભગવાન કહે છે સાક્ષાત મૃત્યુ પણ હું છું ને ચેતન તત્વતા જળ તત્વ પણ બધું મારામાં છે. આપણે 10મા અધ્યાયમાં આને ખૂબ ડિટેલમાં સમજીશું. આપણે છીએ જો આપણે ભગવાનની ભક્તિ કરીશું તો જરૂરથી આપણે ઉર્ધ્વ ગતિ પામીશું. નહીતર પછી આ ચક્ર છે, બરાબર, એ ચક્રમાં આપણે ફસ્યા જ કરીશું. આપણે ઇન્દ્ર સુખ ભોગવશું, સકામ કરશું, ઉચ્ચતર ગ્રહ જશે. 14 જે આપણે બ્રહ્માજી 14 લોક બનાવ્યા છે, બરાબર, એમાં ઉચ્ચતર લોક સુધી આપણે જઈ શકીશું. જનલોક તપોલોક સુધી જઈ શકીશું. પણ પાછું આપણે જયારે આપણા કર્મ છે એ પૂરા થશે એટલે પાછા નીચે આવી જશું. આ ચક્ર છે આપણું હંમેશા ચાલુ જ રહેવાનું છે. જો આપણે ભગવાનની ભક્તિ નહીં કરીએ તો આ ચક્રમાંથી બહાર નીકળી શકવાના આપણે નથી. ભગવાન એ સમજાવે છે. પણ જે લોકો મારું અનન્ય ભાવે સદા મારું દિવ્ય રૂપમાં ચિંતન કરે છે ને તેની હું પૂર્તિ કરું છું. ભગવાન એ સમજાવે છે જો ભગવાન છે મુક્તિ કરી દેતા હોય, જો ભગવાન એમનો વિરોધીઓ શિશુપાલ, રાવણ જેવા રાવણ, કંસ જેવા કંસને પણ મુક્તિ આપી દેતા હોય, તો હું અને તમે ભગવાનનું ચિંતન કરીશું તો શું નહીં આપણને ભગવાન ભક્તિ આપે? બરાબર. તો હંમેશા એ ભગવાન છે એની ભક્તિ કરવાથી ભગવાન છે ક્યારે આપણી જરૂરિયાત છે એને કોઈ દિવસ ખોટ નહીં આવવા દે. એ મારો પોતાનો અનુભવ છે, અહીં ભક્તો હશે બધાનો અનુભવ હશે. જ્યારે તમે ભગવાનની ભક્તિ કરો છો અને જે ભૌતિક જરૂરિયાતો છે તે ભગવાન પૂરી કરે જ છે, પણ જ્યારે ભગવાન આપણે અનન્ય ભક્ત બની જશું તો ભગવાન આપણને એમની ભક્તિ પણ આપશે. કારણ કે શું છે, ભગવાન એમ કહેશે કે ભૌતિક સુખ સુવિધા તો હું એકદમ આપી દઉં છું, ભક્તિ આપતો નથી. કારણ કે ભક્તિ દ્વારા ભક્ત પોતે વેચાઈ જાય છે. જ્યારે કોઈ ભગવાનનો ભક્ત બને છે ત્યારે ભગવાનને ભક્તના કાર્ય કરવા પડે છે. કરે છે ને, નરસિંહ મહેતાના કામ કરવા ભગવાન 52 વખત આવ્યા હતા. એ કે બહુ લાંબી વાત નથી. એટલા માટે ભગવાન અહીંયા એમ કહે છે કે જે મારી ભક્તિ કરે છે ને એની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. અને ભગવાન અહીંયા આપણને હવે પ્રેક્ટિકલ સમજાવે છે કે મારી ભક્તિ કરવા તમારે શું કરવાનું. તો ભગવાન કહે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, મને પ્રેમપૂર્વક પત્ર
પુષ્પ, ફળ કે જળ, આટલું તમે મને આપશો ને તો પણ હું એ બધું સ્વીકારીશ અને પ્રસન્ન થઈ જઈશ. હવે કાંઈ ન હોય તો એમ ભગવાન કહે છે કે પાકે ને. અત્યારે જયારે આપણે નવા નવા ભક્તો ઘણા બધા છે, બરાબર, એ લોકો મને કહેતા હતા કે અમારા ઘરમાં સાત્વિક ભોજન થતું નથી. તો સાત્વિક ભોજન ન થાય જ્યાં સુધી વગરનું આપણામાં ભોજન ન બને ત્યાં સુધી પહેલા જળ અર્પણ કરો, બરાબર. એ જળ અર્પણ કરી અને પછી બધાને તમે આપો. તો એમ કરતા કરતા તમારે ભગવાનમાં ધીમે ધીમે સેવા કરવામાં તમારી પ્રગતિ થતી જશે. પણ ભગવાન અહીં એમ કહે છે કે હું સ્વીકારું છું, એટલે એનો અર્થ એમ થયો, અહીંયા આપણે શું સમજવું છે કે ભગવાન છે એને પોતાનું રૂપ છે. ભગવાન છે એને પોતાનું રૂપ છે. તો ભગવાનને આપણે જો પ્રેમપૂર્વક આપણે ભગવાનને કંઈ પણ આપીશું તો ભગવાન સ્વીકારશે. જો રૂપ હોય એ સ્વીકારે, નિરાકાર રૂપ હોય સ્વીકારે નહીં. એટલા માટે આપણે હંમેશા ભગવાનને છે એ કંઈ ને કંઈ આપણે રોજ કંઈ ને કંઈ અર્પણ કરવું જોઈએ. અને જો આ કરીશું તો હું તમને છાતી ઠોકીને કહું છું કે તમારે જરૂરથી તમારી ભક્તિમાં પ્રગતિ થશે. એક માળા અને ભગવાનના ભોગ આટલું કરશો ને તો જરૂરથી પ્રગતિ થશે. આ 4 વસ્તુ ભગવાન કહે છે મને અર્પણ કરશો. અને ભગવાન કહે છે કે તમે જે કંઈ અર્પણ કરો છો ને, જે બી કરો છો એ મને અર્પણ કરો. એ બધું તમે મને જ આપો. તમે જે દાન કરો, જે કંઈ ખાઓ, જે તપસ્યા કરો, એ બધું પહેલા મને અર્પણ કરો. પછી તમે એમ કરો કે તમે કરો છો. આ વસ્તુ આપણે સમજવી બહુ જ જરૂરી છે કે જે બી કરીએ એ ભગવાનને અર્પણ કરીએ. તો ભગવાન એમ કહે છે કે જો તમે આવું કરશો ને, બરાબર, તો હું તો કોઈનો ઈર્ષા કોઈનો કરતો નથી, હું કોઈનો પક્ષપાત કરતો નથી, હું બધા પ્રત્યે સંભાવ રાખું છું. પણ આવું ભક્તિપૂર્વક આ જે સેવા કરે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, બરાબર, એ મને અર્પણ કરે છે, એ મારો મિત્ર છે અને એનો હું પણ મિત્ર છું. ભગવાન એવું સમજાવે છે. જ્યારે ભગવાન બધા પ્રત્યે ભગવાન સંભાવ રાખે છે, પરંતુ જ્યારે કોઈ ભક્ત થાય છે તો ભગવાન એના પ્રત્યે થોડું કુણું વલણ રાખે છે. જેવી કે પિતાના 2 પુત્ર હોય, એ બધા માટે 2 પુત્ર એના માટે સમાન હોય, પણ જે પુત્રને સારી રીતે રાખતો હોય એના પ્રત્યેનું કુણું, હૃદયમાં થોડીક કુણી લાગણી હોય ને, તો ભગવાનને ભક્ત પ્રત્યે થોડીક લાગણી કુણી. એટલા માટે ભગવાન એમ કહે છે કે જે વ્યક્તિ છે એ વ્યક્તિ જો ભગવાનનો ભક્ત બની ગયો હોય, અને ભગવાનનો ભક્ત બની ગયા પછી ઘણી વખત એવું બને છે કે ભક્તિ ચાલુ થાય ખરી ને પછી કોઈ એવા સંજોગો ઉત્પન્ન થઈ જાય કે ભગવાનની ભક્તિ છૂટી જાય, તો એવી વ્યક્તિ પ્રત્યે ક્યારે આપણે દ્વેષ કરવો જોઈએ નહીં. પરંતુ એ વ્યક્તિ, કારણ કે ભગવાન એવું કીધું છે કે જ્યારે કોઈ મારી ભક્તિ કરે છે અને જો છૂટી જાય છે છતાં પણ ભવિષ્યમાં એ ભક્તિ કરશે ને કરશે જ, કારણ કે એની કૃષ્ણ ભાવનાત્મા પાછો એ આવશે જ. એવું ભગવાન કોઈ વ્યક્તિ, આજે કોઈ વ્યક્તિ ભક્તિ કરે છે અને પછી ભક્તિમાંથી એનું પતન થઈ જાય છે, તો એ પછી પણ પાછો આવશે જ, એવું નથી કે એ જતો રહેશે, બરાબર. તો એવી વ્યક્તિ હોય તો એના પ્રત્યે આપણે ક્યારેય મનમાં દ્વેષભાવ રાખવો જોઈએ નહીં. અને ભગવાન પવિત્ર નામના જાપથી પાપી કાર્યો કરી શકે છે કોઈ વ્યક્તિ? નામ કરતા નથી. એ ઘણા લોકો એમ કહેતા હોય કે ભગવાનનું નામ પણ લેવાનું અને પાપી કાર્ય પણ કરવાનું. તો એ વસ્તુ કરવાથી આપણે આપણા પાપ બધા અર્જિત થતા રહે છે. આપણે આગળ શીખી ગયા. હવે ભગવાન એમ કહે છે, આ શ્લોક છે ભગવદ ગીતાનો એકદમ મિડલનો શ્લોક છે. શ્લોક છે ને, આ શ્લોક 350મો શ્લોક છે. અને આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવે છે, મન્મનાભ મદભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન અહીંયા આપણને પહેલા એમ કહે છે કે તું મારી અનન્ય ભક્તિ કર. જો તું ઈ ન કરી શકે, ભગવાન કહે છે કે તું મને તારું મન આપી દે, તું મારી ભક્તિ કર. અને જો તું તારું મન મને ન આપે તો મારો ભક્ત થા. એ ન કરી શકે તો તું મને નમસ્કાર કર, ખાલી પ્રણામ કર. પ્રણામી ન કરી શકે તો મારી પૂજા કર. જો ભગવાન કેટલા કરુણાવાળા છે, કેટલા આપણને આ શ્લોક ઉપરથી ખબર પડે છે. ભગવાન આપણને એક સ્ટેપ નીચે ઉતરતા બતાવે છે. પહેલા ભગવાન તો એમ જ કે છે કે તું મારી અનન્ય ભક્તિ કર, ફક્ત ને ફક્ત મારી જ ભક્તિ કર. છતાં પણ જયારે કોઈ આ ન કરી શકે તો ભગવાન પાછો એક સ્ટેપ નીચે આવે છે અને પછી ભગવાન એવું સમજાવે છે કે તું મને નમસ્કાર કર. એ ન કરી શકે તો મારી કર, પણ તું ધીરે ધીરે એમ કરતા મારી પાસે આવી શકીશ. આ શ્લોક ભગવાન આપણને બહુ સરસ આમાં ડિટેલમાં સમજાવે છે. તો આ રીતે ભગવાનની આપણે ભક્તિ કરી શકીએ છીએ અને બહુ જ ગુહ્ય જ્ઞાન ભગવાને અહીંયા ગુહ્યતમ જ્ઞાન આપણને આપ્યું કે ભગવાને પ્રેક્ટિકલી સમજાવ્યું કે કઈ રીતે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ. પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત રામાયણ શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.
હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી. આપણે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત હરે કૃષ્ણ. પ્રણામ. દંડ પ્રણામ સર્વેને. હરે કૃષ્ણ. આપણે એક માળા કરી લેશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.